જય સ્વામિનારાયણ. આજે આપણે ગરડા પ્રથમ પ્રકરણનું 62મું વચનામૃતમ શ્રવણ કર્યું. બાસઠમું અને 63મું એમ બંને વચનામૃત આજે એક સાથે સમજવા જરૂરી છે. કારણ કે બંને વચનામૃત એકબીજા સાથે સંબંધ ધરાવે છે. સૌ પ્રથમ તો આ 62 અને 63 એ વચનામૃતનો મૂળ હેતુ, પાયો શું છે એ સમજીને યાદ રાખી લેવો જોઈએ. તો સૌ પ્રથમ એક દ્રષ્ટાંત કથા બરાબર ધ્યાનથી સાંભળી અને યાદ રાખજો. એક ચક્રવર્તી સમ્રાટ હતો. એ ધર્મપ્રેમી અને પ્રજાપ્રિય રાજા હતો. વિશાળ એનું રાજ્ય હતું. પોતાની પ્રજા એનું પુત્રવત પાલન કરતો હતો. પ્રજા સુખી થાય એવા સર્વ પ્રકારે એ વ્યવસ્થાના તંત્રો ગોઠવતો. એને એક વખત વિચાર આવ્યો કે હું પ્રજાના સુખ માટે આટલી બધી વ્યવસ્થા કરું છું તો પ્રજાને મારા પ્રત્યે કેવો ભાવ છે એ મારે જોવું છે. એટલે બે ચાર સેવકોને સાથે લઈને ગુપ્ત વેશમાં, સાવ સાદા સામાન્ય પરિવેશમાં, રાજાના તમામ વૈભવોને લિબાસને એક બાજુ મૂકીને ઓર્ડિનરી પર્સનમાં એના 3-4 સેવકોની સાથે એક નગરમાં જઈ પહોંચ્યા. અને નગરના ચોરાએ જઈને વિશ્રામ કર્યો, રોકાયા. બપોરનો સમય થયો છે. સેવકો જે સાથે હતા એમને વિચાર થયો કે હવે માલિક ભૂખ્યા થયા છે તો ભોજનની કંઈક વ્યવસ્થા કરીએ. એટલે એ સમયે 2-4 જણા દર્શને આવ્યા તો એમને આ સેવકોએ કહ્યું કે ભાઈઓ, આ આપણા દેશના રાજા છે, અમે એના સેવકો છીએ, સતત એની સાથે રહીએ છીએ, ભૂખ્યા થયા છે, ભોજનની વ્યવસ્થા કરો. તો પેલા લોકો તો ખડખડાટ હસી પડ્યા. આ રાજા, આ આવો રાજા કોને કહેવાય ખબર છે? છડી છત્ર અબદાગીરી લાવ લશ્કર ડંકા નિશાન ઘણી ખમ્મા એનો વૈભવ, એનો ઠાઠ, એનો રૂબાવ છે રાજા. અને આ રાજા, શરમ નથી આવતી આને રાજા કહેતા? એના કપડાં જુઓ, એને મોઢું જુઓ, અને તમે એના સેવકો ગિંગોડા જેવા, શું વાત કરો છો? શરમ નથી આવતી આવું કહેતા? કોને છેતરવા હાલી નીકળ્યા છો? ભૂખ લાગી છે, ખાવાનું માગો, સીધી રીતે આપીએ, પણ આવી રીતે જાળમાં શા માટે નાખો છો? આ રાજા છે, અમે એના સેવકો છે. રાજા અને આમ આવીને ચોરે ઉતરે જ્યાં બધા બીડીયું ચૂંટતા હોય, અને એ પાછો માગે, ખાવા માગે. એના તો રસોડા એની આરે રાજવૈભવના રસોડા હોય, જ્યાં ધામા નાખે ને સેંકડો માણસોને ભોજન કરાવે, અને એ અમારી પાસે ખાવાનું માગે. અને એ પાછો એવો ચક્રવર્તી સમ્રાટની પાછો અમારા ગામમાં આવે ને આમ ચોરે ઊભો રહી અને અમને આમ મળે,
જવા દે જવા દે ભાઈ, આવી રીતે કોઈને છેતરપિંડી ન કરવી, નીકળી ગયો. હકીકતમાં રાજા છે પણ મનાતું નથી. થોડી વારથી ત્યાં બીજા બે ચાર જણા દર્શન આવ્યા, જય સીતારામ કી જય, જય પ્રભુ. એ ભાઈઓ, આ આપણા દેશના રાજા છે, અમે એના સેવકો છીએ, ભૂખ્યા થયા છીએ માલિક, તો ભોજનની કંઈક વ્યવસ્થા કરો. ત્યાં તો ઓલા એવા ખીજાણા, મૂરખના સરદાર, રાજાનું નામ લ્યો છો? એ રાજા, એને હિંડોળા ખાટે હિંચકવું, સોના ચાંદીના થાળમાં સોના ચાંદીની ચમચીઓથી જમવું, 56 પ્રકારના ભોગ આરોગવા, ઠાઠ માઠથી રૂઆબદી રહેવું, એને જલસા, એને અમારી દશાની શું ખબર છે કે અમે કેમ દી કાઢીએ છીએ? અને એ રાજાનું તમે નામ લ્યો છો એવા જુલમીનું, કે જે અમારી દુર્દશાની એને કાંઈ પડી ન હોય. અત્યારનો દાડો સવારમાં ક્યાં તમે નામ લીધું, દિવસ બગાડી નાખ્યો. પેલા સેવકો કે ભાઈ તમને શું દુર્દશા છે, આ હરિયાળો સુંદર મજાનો પ્રદેશ છે, માથું વાઢી નાખો તો માથું પાકે એવો જમીનનો ફળદ્રુપ સ્વભાવ છે, ખેતીવાડી ધંધા ઉદ્યોગ બધું વ્યવસ્થિત છે, આમાં તમારે શું દુર્દશા થઈ ગઈ છે? અરે ભાઈ, ખેતીવાડી મોલાત વેપાર ધંધા બધામાં તો કોઈ વાંધો નથી, પણ જ્યાં થોડુંક થાય ને ત્યાં એટલો બધો વરસાદ તૂટી પડે ને બધું ધોઈ નાખે, કાંઈ એવા વરસાદનું ટેમ્પોય ન પડે, અને કાં ભૂકંપ થાય હૈકે હુતાવર ભભો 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 બધું હેથું નાખે, કાં રોગચાળો ફાટી નીકળે ચિકન ગુન્યા, મોલાતમાં રોગ આવે, ઢોરમાં રોગ આવે, માણસમાં રોગ આવે, હાહાકાર થઈ જાય કુદરતી આપત્તિમાં. તે પેલા સેવકો કે એમાં રાજા શું કરે ભાઈ, કેમ રાજા શું કરે? યથા રાજા તથા પ્રજા. રાજા કાલસ્ય કારણ, જેવો રાજા હોય ને એવું પ્રજાને ભોગવવાનું આવે. રાજા જ પાપી મુઓ હોય તો પ્રજાને દુઃખ જ આવવાનું છે. એટલે અમારો રાજા જે તમે કહો છો ને, રાજા જુલમીને ક્રૂર છે, એના પાપે અમારે આ બધું ભોગવવું પડે છે. સારો પુણ્યશાળી રાજા હોય તો તો પ્રજાને નખમાં રોગ કે દુઃખ ન હોય. આ એ પાપી છે એટલે અમારે ભોગવવું પડે છે, અને તમે એનું નામ લીધું, એ તો ક્રૂર અને જુલમી હોવો જ જોઈએ, નહીતર આવી વિષમતા ને આવા દુઃખ આપત્તિ આવે નહીં. શાંતમ પાપમ, શાંતમ પાપમ, એનું નામ જ ના લેશો. વયા ગયા. થોડી વાર થઈ ત્યાં બીજા બે ચાર જણા આવ્યા, એમણે કીધું, ભાઈ આ આપણા દેશના રાજા, અમે એના સેવકો, ભૂખ્યા થયા છે, ખાવાનું કંઈક કરો. હે, એ રાજા શું બોલી, એ કયું પ્રાણી? પહેલી વાર સાંભળ્યું કે કોઈ રાજા હોય. રાજાને શું જરૂર છે? અમે કોઈ રાજા જોયો નથી, નામ સાંભળ્યું નથી. એ રાજાની જરૂર શું છે? વળી કોકને રાજા ઓળખાવા નીકળ્યા છો, શું રાજા? અરે ભાઈ, આ બધા પ્રજાના વ્યવસ્થા તંત્રો સંભાળે એ રાજા, શું વળી રાજા પ્રજાતંત્ર સંભાળે છે? જો એની મેળે સૂરજ ઉગે છે, એની મેળે રાત પડે છે, શિયાળો થાય છે, ઉનાળો થાય છે, ચોમાસું થાય છે, વરસાદ આવે છે, ટાઈટ પડે છે, બાજરો વાવે બાજરો ઉગે, ઘઉં વાવે તો ઘઉં ઉગે, બાવળ વાવે બાવળ ઉગે, આંબા વાવે આંબા ઉગે, ખેતી કરીએ ખેતીમાં જ પાકે, વેપાર કરીએ વેપારમાંથી મળે. પુરુષાર્થ પરમ દેવ છે, કર્મ કરે એવું મળે છે, મહેનત ફળે છે. રાજાને માનો કે ન માનો શું ફરક પડે છે? રાજા થોડો અમારે ખેતરમાં હળ લઈને હાંકવા આવશે. માટે કર્મ એ સત્તા મહાન છે, બાકી તમે પુરુષાર્થ એ જ પારસ મણી, રાજા બાજાને જવા દો, એની જરૂર જ નથી. માટે એવું નામ જ નહીં લેતા, લ્યો નીકળી ગયા. વળી થોડી વાર તે બે ચાર જણા આવ્યા, આ આપણા દેશના રાજા, અમે એના સેવકો, હારે જ રહી, હા ભૂખ્યા થયા છે, તે જરા ખાવાનું કંઈક વ્યવસ્થા કરો. એ ભાઈ, કોણ રાજા ને કોણ પ્રજા એમાં અમે કાંઈ માનતા નથી, અમારે તો સેવા પરમો ધર્મ. ભૂખ્યા થયા હોય તો અમે ગમે તેને જમાડીએ, એમાં રાજા ને પ્રજા એવા ભેદ શું કામ ઘાલો છો? બધાય માણસ સરખા. માનવ ધર્મ મહાન છે, જનસેવા એ જ પ્રભુ સેવા. ખાવાનું જોયું તો હોય તો કયો, બાકી આવા ભેદ ઉભા કરીને અમને પાછા તમે બીજે રસ્તે ચડાવો.
અરે ભાઈ રાજા છે એને જરા મુજરો કરો, પ્રણામ કરો. એ અમે એવા દેવ મંદિર દેવલા એમાં ક્યાંય જાતા જ નથી, સેવા કયો. નીકળી ગયા. વળી પાછું થયું, ત્યાં ચાર પાંચ જણા આવ્યા, આમને માક્યા રાખો હવાર સુધી. હાલ એવું જ છે, કારણ કે જેટલા માણસો જેટલો સ્વભાવ. વળી ચાર પાંચ જણા આવ્યા, આ આપણા રાજા, અમે એના સેવકો, ભૂખ્યા થયા છે, ખાવાનું લાવો. હે રાજા, ઓહો હો હો હો, અન્નદાતા, ઘણી ખમ્મા ઘણી ખમ્મા, રાજા ધીરાજ, સોને કે છડે રૂપે કે મશાલ, એ ચક્રવર્તી સમ્રાટ આપણા ગામમાં આવ્યા છે, આ ઈ છે, હા એ છે. અરે શું બોલ્યા નહીં, ધબો ધબ પગમાં પડી ગયા, સલામો ભરવા માંડ્યા, મહારાજા ધીરાજને ઘણી ખમ્મા, પધારો પધારો મહારાજ, અમારા ઓરડા ખાલી છે, સરસ મજાના ઉતારા કરાવ્યા, 56 પ્રકારના ભોગ બનાવ્યા, 38 પ્રકારના શાક બનાવ્યા, 32 પ્રકારની છાશ લાવ્યા, કોઈ વીજણા ઢોળે, કોઈ પગ દબાવે, કોઈ સ્તુતિને બિરદાવલીઓ ગાય, ત્યાં કોઈ હશે શ્રદ્ધા ભાવનાવાળા ધર્મકથાઓ સંભળાવે, રસપ્રદ વાતો સંભળાવે. રાજાને એવી સેવામાં જૂટી ગયા, રાજાને તો ભાઈ મજાને મજા પડી ગઈ. દિવસ ઉપર દિવસ જાય ને રાત ઉપર રાત જાય, ઘણા દિવસ આ લોકો સાથે હળી મળીને રાજા રહ્યો, અને આ લોકોએ બહુ સેવા ભાવનાથી એ લોકોએ ભગવાન રાજાને રાજી કરી દીધા, રાજા પ્રસન્ન થઈ ગયા. એક દિવસ પછી રાજા ભારે હૈયે ત્યાંથી વિદાય થયો, અને આ ભાવુક લોકોએ એને ભારે હૈયે અશ્રુભીની આંખે રાજાને વિદાય આપી. ઓહો, ક્યાં ચક્રવર્તી સમ્રાટ, એને દરવાજે જવાય નહીં, આપણે ઘેરે આવ્યો અને આપણને સેવાનો લાભ. અન્નદાતા કહેવાય ભાઈ, રાજા તો ઈશ્વરનો અંશ કહેવાય, એનું આપણને ક્યાંથી આવી રીતે સન્માન ને સેવા કરવાનો અવસર મળે. રાજી રાજી થઈ ગયા. દિવસો સુધી તો એનો કોટો જીવ્યા છે, આ સુધી ઉતર્યો નહીં એવું. પણ જેવો રાજા રાજધાનીમાં પહોંચ્યો એટલે તરત ધડાધડ ફરમાન કર્યા કે જે લોકોએ મારી સેવા કરી છે ઓળખીને સમજીને બધાને મારા રાજમહેલમાં મોટી મોટી હવેલીઓ આપીને મારી પાસે વસાવી દીધી, અને જેટલાય સેવા કરી હતી એ બધા જ લોકોને રાજાએ પોતાની રાજધાનીમાં વસાવી દીધા, અને રાજાએ પોતાને સુખે અને સુખિયા કરી દીધા. એવી જ રીતે આ આનંદ કોટી બ્રહ્માંડના રાજા ધીરા ચક્રવર્તી પરાત્પર પુરુષોત્તમ નારાયણ માનુષ વેશમાં વેશ પલટો કરીને પોતાના તમામ પુરુષોત્તમપણાના વૈભવ ઠાઠ માઠ રૂવાબ ઐશ્વર્યો એનો સંકોચ કરીને સાવ મારી તમારી જેવા થઈ આ પૃથ્વી ઉપર પાપા પગલી માંડીને આપણી વચ્ચે આવીને બેસે છે, એ વખતે એને જે ઓળખીને સેવા કરીને રાજી કરી લે છે એ પુરુષોત્તમ નારાયણની પાસે સેવામાં પહોંચી જાય છે. જે ઓળખતા નથી એ પહોંચી શકતા નથી. ઓળખવા કઠણ છે, કારણ કે સાવ આપણી જેવા, આપણી પાસે ખાવાનું માગે, ટાઈટ હોય તો ઓઢવાનું માગે, સાવ આપણી જેવા, એને ઓળખવા કઠણ છે. ઘણા મત મતાંતરો છે, ઘણા લોકો આ સમાજમાં ધર્મ સમાજમાં એમ કહે છે કે ભાઈ ભગવાન જેવું કાંઈ છે જ નહીં, તમે વચમાં ક્યાંથી લાવ્યા, કર્મ જ મહાન છે, કર્મ કરો, કર્મ નિર્જરા કરો એટલે તમે કર્મ બંધનથી છૂટીને તમે મુક્ત થઈ જાઓ, સિદ્ધ શિલા ઉપર જઈને બેસી જાઓ, ભગવત્તાને પામી જાઓ. અમુક લોકો કે ભગવાન ભગવાન શું ભગવાન, ભગવાન વિષમ અને ક્રૂર ન હોય તો આ પ્રજામાં આટલા બધા દુઃખ હોય, આવી સૃષ્ટિ કાહે કો દુનિયા બનાવી, તુને દુનિયા બનાવને વાલે, આવી દુનિયા તે કેવી રીતે બને, આ શું છે, ઊંચ નીચના ભેદ, હિંસક પ્રાણીઓનો હાહાકાર, ત્રાસવાદીઓના ખૂન ખરાબા, તો એ ક્રૂર ને જુલમી ન હોય તો આવું બને કેમ, એને તમે દયાળુ કહો છો તો દયાળુ ખમી કેમ શકે, માટે એ ઈશ્વર ક્રૂર હોવો જોઈએ, એટલે સૃષ્ટિમાં વિષમતા છે. અમુક લોકો કહે છે કે ભગવાન છે, પરતત્વ જરૂર છે, પરંતુ એ પૃથ્વી ઉપર આવે, સાહેબ સબકા બાપ કિસી કા બેટા નહીં, એ સમયને આપણા કોઈ માનવીય મહિલાઓના ઉદરમાં બેસે અને આપણી જેમ હરે ફરે એ વાતમાં માલ નહીં, માટે અવતાર જેવું પૃથ્વી ઉપર કંઈ આવતું નથી. હા મહામાનવ કહો પણ કોઈ અવતાર પૃથ્વી ઉપર આવતો નથી, એટલે કોઈ માજણ્યો હોય એને ભગવાન માનાય નહીં, એ તો ઉલટાનું ભગવાનનું અપમાન કહેવાય. પણ અમુક લોકો જ એમ કહે છે કે ઓહો એ આવી ગયા છે,
એ એમની સાથે જે સેવકો આવ્યા છે ને એમની વાતથી વિશ્વાસ લાવીને માની લે છે અને એને શરણે થઈ જાય છે અને પરમપદને પામે છે. હવે સમજવાનું એમાં એ છે ભાઈ કે રાજાએ પહેલાં લોકોને પોતાના રાજધાનીમાં વસાવ્યા, રાજમહેલમાં જ, પણ એમાંથી અમુક લોકો જ રહ્યા, બાકી મોટાભાગના ભાગી ગયા, પાછા પોતપોતાના ગામડે જતા રહ્યા. કારણ કે ત્યાં ફાવ્યું નહીં, ફાવવું જોઈએ ને, આ બહુ મોટી વાત છે. આ આપણે બાલસ્વામી અને શામજી ભગતની બધા ગીરમાં કાળુભાઈના નેસમાં જાય, ત્યાં કાણેક નેસમાં, પછી ત્યાં ઘણી વાર જાય તો કોઈ ભરવાડના છોકરાઓને ભેળા કરીને વાતો ચીતો કરે, એમાં ભણવાની ઉંમરવાળા હોય, જરા કંઈક સમજી એવા હોય, એવા ગોવાળિયાઓના છોકરાઓને આ સંતો લઈ આવે અહીંયા કે તમે ભણો ગણો તો સારું. કારણ કે એ લોકોનું કપરું જીવન છે ભાઈ, દૂર દૂરથી ઉનાળાના કેટલાઓ મહિના સુધી પાણી ખભે ઉપાડી ઉપાડીને, ભેંસો હોય એને પીવા માટે હારવું પડે, પોતાના માટે લાવવું પડે, ઘાસચારા હોય ને, હિંસક પ્રાણીઓથી બચવાનું, ત્યાં લાઇટના દીવા હજી પહોંચ્યા નથી, કોઈ સગવડતા નથી, રસ્તા નથી, વાહન વ્યવહાર નથી, પેદલ કામ કરવા, કઠોર જીવન એમ. એટલે એમ થાય કે આ ભણે તો સુખિયા થાય, કંઈક સારી રીતે શહેરોમાં વસે, લઈ આવે, પણ થોડા દિવસો થાય, હવે એને કાંઈ એકે ફીનો ખર્ચો કરવાનો નથી, રહેવાનો, ખાવાનો, પીવાનો, કપડાનો, પુસ્તકનો, સ્કૂલ ફીનો, કશો, બધો સંસ્થા ભોગવવા તૈયાર છે. બિચારા ભણે સુખી થાય, બે ત્રણ દિવસ થાય ને એટલે રોવા માંડે, અમને ત્યાં પાછા મૂકી જાઓ. અરે અહીં તમને શું વાંધો છે, આ જો સરસ મજાના પંખા ફરે છે, કેવા મજાના બંગા મકાન બંગલા, ખાવું પીવું બે ત્રણ દાડા થાય, રસોઈ હવારમાં વગસ લાડવા, આ તે બધું દૂધ બધું, તમને વાંધો શું, નથી ફાવતું, અહીં નથી ફાવતું, ના હું અહીં નહીં રહું, મૂકી જાઓ. પણ ત્યાં શું તમને સુખ આવવાનું છે, છાણ મૂતર ચૂથવા જ છે ને ત્યાં જઈને, એ છાણ મૂતર ચૂથવામાં કેવી મજા હોય તમને શું ખબર હોય. એ અમે પાણાના ઓશિકા કરીને આઘા પાછા બાવળિયાના બધા ઠૂંઠા કરીને જે હુઈએ અને જે મજો આવે એ અહીં મજા નથી આવતી. અરે ભાઈ બે અક્ષર ભણો, કાલ સવારે નોકરીએ વળગશો, ગાડીઓમાં ફરતા થઈ, અમારે બેહું ઉપર બેહીને જે ફરીએ ને એમાં મજા આવે ને, એ અહીં મજા ગાડીઓમાં ન, અમને જવા દો, એક કંઈ રોકાતા નથી. એક રાજા સવારી લઈને નીકળ્યો ને એમાં રસ્તા ઉપર આમ ટગર મગર જોતો છે, એમાં એક સામાન્ય સાવ મહિલા, પણ હવે કુદરતે કંઈક થોડું 2% કંઈક રૂપ આપ્યું છે તો રાજાને ગમી તે રાણી, તેને કીધું સેવકોને કાન ઉપાડીને લઈ જાઓ આપણા રાજમહેલમાં, શાદીની વ્યવસ્થા કરો, વાત પૂરી થાય. તે રાજા એવી રીતે ઉપડાવીને લઈ ગયો ને એની અરે શાદી જે કંઈ વિધિ છે પૂરો કર્યો ને રાણી બનાવી દીધી. હવે થોડા દાડા થયા ને ધીમે ધીમે જેમ પાણી ન પાઈને મકાઈ હુકાવા માંડે, વરસાદનું ઝાપટું 1 મહિના પછી ન આવે ને જે મોલ સુકાવા માંડે, એમાં માનીતી રાણી નવા રાણી તો સુકાવા માંડ્યા. રાજાને તો એના ઉપર બહુ પેલું, એટલે રાજા દુઃખમાં પડી ગયા, લે રાણીને શું થઈ ગયું, વૈદો હકીમો રાત દિવસ એને ખડે પગે સેવા કરે, ઔષધ કરે, પણ ઔષધ લાગે નહીં, અને રાણી વધારે ને વધારે જેમ દવાઈ દે એમ અવળી પડે. રેલવે સ્ટેશનમાં આપણે બેઠા હોય નથી કહેતા ને, ગુજરાત મેલ 1/2 ઘંટા લેટ છે, 15 મિનિટ પછી પાછી સૂચના, ગુજરાત મેલ 1/4 ઘંટા લેટ છે, વળી 15 મિનિટ થાય એટલે સૂચના આવે, ગુજરાત મેલ 1 ઘંટા લેટ છે. એક જણો ખીજાઈને તેની પાસે ગયો ઇન્કવાયરી ઓફિસમાં, ગુજરાત મેલ આમ વાહો વાહ આયલો જાય, આમ ઊંધો હાલે છે. એટલે આની જેમ દવા કરે ને એમ વધારે વધારે દુબળી પડતી જાય. એટલે રાજાને એમ થયું કે ગુજરી જશે, એટલે બહુ દુઃખ થયું, એટલે ઉદાસ ઉદાસ રહેવા માંડે, રાજકચેરીમાં આવે પણ મન ક્યાંય લાગે નહીં, દીવાનની નજર ચકોર. એમણે જાણી લીધું કે રાજાને કંઈક ઉદાસી છે, એટલે એમણે પૂછ્યું, કોઈ નહોતું ત્યારે, મહારાજા તમને તકલીફ શું છે? ઓ દીવાનજી, તકલીફ તો એ છે કે નવા રાણી છે ને બીમાર રહે છે, અને હવે મને લાગે છે આટલી બધી દવા, આટલા વૈદો હકીમો, છતાંય સારું ન થાય, એ તો બહુ જ બેડ લક કહેવાય. દીવાનજી કે મહારાજ, હું બધી વ્યવસ્થા કરું છું, ઉપચારો પણ વ્યવસ્થિત ગોઠવાઉં છું, આપણા દેશમાં એવા હકીમ નહીં હોય તો બહારથી લાવવાની પણ વ્યવસ્થા કરું છું, અને જરૂર સાજા થઈ જશે, તમે ચિંતા કાઢી નાખો. અંદાતા તમે નાખુશ હો તો પ્રજા નાખુશ થાય, એટલે તમારે તો હંમેશા તમે દુઃખી હો તોય તમારે હસવું,
જેવી રીતે તમે લોકો બહાર હસો જ છો, બાકી ઘરમાં જાઓ એટલે બે થપ્પટ નાખી દે. ઘરે જઈને તમે એમ કહો આ શાક ને બધું ઠરી ગયું છે, તે ચકુ હાથે ગરમ કરી લે, પણ છતાંય આમ રાતે રાઈણ જેવા થઈને બહાર ભરો. એવી રીતે તમારે તો ખુશ જ રહેવું. ભલે દીવાનજી ગયા નવા રાણીને મળ્યા, બધી વાત જાણીને બધી વ્યવસ્થા ગોઠવી દીધી. થોડા દીડા થયા ને જેમ બોલો પાણી મળે ને મોલ પાછો આમ વકરવા માંડે, એમ ભાદરવાનો મોલ ચરીને ફાટ ફાટ થાય, એમ રાણી તો કોળવા માંડે. એટલે રાજા તો ખુશ થઈ ગયા કે દીવાનજી તમે શું ઉપચાર કર્યો. ઉપચાર મહારાજ, મેં એને આપણા રાજમહેલની પાછળ ઘાસનો કૂબો બનાવી દીધો અને થોડા દાંતણની વ્યવસ્થા કરી દીધી, અને આપણા જે દાસ દાવી સેવિકાઓ એના રાજમહેલો છે એ બધાને મેં કહી દીધું કે બે દિવસના સૂકા બાજરાના રોટલા રાખવાના, ન હોય તો હુંકવીને રાખવા. એટલે એ બધાને દાસ દાસીઓને સેવકોને આંગણે આંગણે જાય, બબે દાંતણ નાખે ને દેજે માય કરીને રોટલો આપે, એ રોટલા લઈ આવે, કુબામાં ખાય ને ત્યાં સુવે, તમે રાજમહેલમાં જાઓ એ પહેલાં હું રાણી ત્યાં પહોંચાડી દઉં છું આ દવા કરી. અરે પણ આ શું શું આ કેને લઈ આવ્યા છો તમે, આ દાંતણ વાળી છે. એને આ રાજમહેલમાં ખાવું ફાવતું નથી, એટલે પછી દેજે માઈક એને રોટલો ટુકડો આપે, એ પછી કુબામાં બેસીને ખાય છે, અને એમાં એને કોળ ચડી, બાકી હવે મેવા મીઠાઈ ભાવતા જ નથી. આ વ્યવસ્થા કરી, આ દવા કરે. અરે મારી રાણી મહારાણી થઈ, લાડીલી રાણી થઈ અને દાસ દાસીઓને ત્યાં આમ હાથ લાંબા કરે તો કરે, મને લાંછન કહેવાય. અરે કાઢી મૂકો, અને નવા રાણીને કાઢી મૂક્યા. કહેવાનું શું છે ભાઈ, રાજાની પાસે રહેવું હોય તો રાજાની જેવી સમજ, રાજાના જેવા સ્વભાવ, રાજાના જેવા ગુણ, એવું ઔચિત્ય જોઈએ. એમ ભગવાન પુરુષોત્તમ પાસે જાય પણ પુરુષોત્તમની પાસે રહેવાય એવા સ્વભાવ જોઈએ, એવા ગુણ જોઈએ, એવી સમજ જોઈએ, તો પુરુષોત્તમના ધામમાં રહેવાય. નહીંતર તો આપણે કહેવત પડી છે ને કે વાંદરું વૈકુંઠમાં ટકે નહીં. ભગવાન તેડવા તો આવે પણ સ્વભાવ એવા ન હોય, ગુણ એવા ન હોય તો ત્યાં પહોંચાય નહીં અને રહેવાય નહીં. રામચંદ્રજી વાંદરા ઉપર કૃપા કરીને બધાને વૈકુંઠમાં મૂકી દીધા, પણ બધા ઠેકડા મારી મારીને પાછા આવ્યા. તે હવે એ બધા ગુરુકુલો ગોતે છે. એટલે એવા ગુણ જોઈએ. બસ આ વચનામૃતનો પાયો છે. આ જે વચનામૃત આપણે 62મું પ્રથમનું વાંચ્યું, એમાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ કીધું કે મારા શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે ભગવાનમાં 39 કલ્યાણકારી ગુણ રહ્યા હોય છે, નિરંતર રહે છે, નિરંતર રહે છે. કેવા કેવા? સત્ય, શૌચ એટલે પવિત્રતા, દયા, શાંતિ એટલે સહન કરવાનો સ્વભાવ, અત્યંત ત્યાગ, સંતોષ, સરળતા, શમ, દમ, તપ, સમાન ચિત્તવૃત્તિ, તિતિક્ષા, ઉપરેથી એટલે નિવૃત્તિ પરાયણ, શ્રુતવાન, જ્ઞાન, વિરક્તિ, ઐશ્વર્ય, શૌર્ય, તેજ, બળ, સ્મૃતિ, સ્વાતંત્રતા, કૌશલ્ય, કાંતિ, ધૈર્ય, મૃદુતા, પ્રગલ્ભતા, આશ્રયદાતા, શીલ, ઓજ, બળ, ગાંભીર્ય, સ્થૈર્ય, આસ્તિક્ય, કીર્તિ, સન્માન અને અનઅહંકૃતિ, અહંકાર રહિત પણ. આવા કલ્યાણકારી 39 ગુણ ભગવાનમાં અખંડ રહે છે. એ ગુણ ભગવાનના ભક્તમાં કઈ રીતે આવે? નહીતર આપણને એમ થાય ભગવાનના ગુણ આપણે શું કરવા છે ભાઈ, ભગવાનની પાસે ભગવાન રાખે, પણ એ સમજાય નહીં તો એવો જ વિચાર થાય. એટલા માટે આ ગુણ જરૂરી છે કે ભગવાન જેવા ગુણ ન આવે તો ભગવાન પાસે આપણે પોહાઈએ નહીં. એટલે એ ગુણ જોઈએ. એટલે સ્વયં પ્રકાશાનંદ સ્વામી કીધું કે એવા ગુણ છે એ ભક્તમાં, સંતમાં, સાધકમાં કઈ રીતે આ ગુણ આવે કે જેથી કરીને એવા ગુણ આવ્યા હોય તો પુરુષોત્તમની સેવામાં રહેવાય. એટલે શ્રીજી મહારાજે આ કહ્યું અને આ પ્રશ્ન પૂછાયો એ બહુ જ રિલેવન્ટ છે, યોગ્ય છે. વળી એમ નહીતર તો વાંચીને કાઢી નાખે ભાઈ ભગવાનના ગુણ આપણે કે માણસના ગુણ નથી આવ્યા, તો પછી ભગવાનના ગુણ તો છેટા જ છે. પણ હવે જેને માણસના ગુણ સિદ્ધ કરી લીધા હોય તો આમાં માણસના ગુણે આવી જાય છે, માનવના ગુણે આવે છે. એટલા માટે આ વચનામાં બહુ મહત્વનું, બહુ એટલે બહુ જ મહત્વનું છે. જો ત્યાં એની પાસે રહેવું હોય તો આ ગુણ જોઈએ, કલ્યાણકારી ગુણ ભગવાનના. હવે કઈ રીતે મળે? તો શ્રીજી મહારાજે કહ્યું
કે ભગવાનના સ્વરૂપનો યથાર્થ નિશ્ચય થાય તો એ કલ્યાણકારી ગુણ છે એ ભક્તમાં આવે. નિશ્ચય એટલે ઓળખાણ, યથાર્થ ભગવાનનું સ્વરૂપ જો ઓળખાઈ જાય તો જ ગમે એટલા તપ કરો, ગમે એટલા વ્રત કરો, ગમે એટલા ચાંદ્રણ કરો, ગમે એટલા તીર્થમાં સ્નાન કરો, ગમે એટલા યજ્ઞ કરો, ગમે એટલા દાન કરો, ગમે તેટલા જપ કરો, પણ ભગવાનનું સ્વરૂપ જો ન યથાર્થ ઓળખાય તો એના કલ્યાણમાં પણ ફેર રહી જાય છે. એટલે ભગવાનનું સ્વરૂપ યથાર્થ ઓળખાય તો કલ્યાણકારી ગુણ આવે. તો ભગવાનનું સ્વરૂપ કેવું ઓળખવું અને કેને યથાર્થ નિશ્ચય કહેવાય એ આ 62માં શ્રીજી મહારાજે કહ્યું કે ભગવાનને કાળ જેવા ન જાણે, ભગવાનને કર્મ જેવા ન જાણે, માયા જેવા ન જાણે, સ્વભાવ જેવા ન જાણે, પુરુષ જેવા ન જાણે, પણ એ બધાથી જુદા પર જાણે અને બધાના નિયંતા જાણે, કાળ કર્માદિક બધાના નિયંતા જાણે અને સર્વ કરતા જાણે અને સર્વ કરતા થકા ભગવાનને અત્યંત નિર્લેપ જાણે તો એને યથાર્થ ભગવાનનો નિશ્ચય થયો કહેવાય. એવો ભગવાનનો યથાર્થ સમજણનો દ્રઢાવ એ પ્રત્યક્ષ ભગવાન જે સામે મળ્યા છે એ સ્વરૂપમાં થાય ત્યારે યથાર્થ ભગવાનનો નિશ્ચય થયો કહેવાય. આવો નિશ્ચય થાય તો કલ્યાણકારી ગુણ આવે. હવે સમજવું પડશે ને થોડું થોડું, એટલે બહુ ધ્યાનથી સાંભળવા જેવું છે. તો કાળ જેવા ન જાણે, કર્મ જેવા ન જાણે, સ્વભાવ જેવા ન જાણે, એ બધામાં થોડું થોડું બહુ સમજવા જેવું છે. ત્યારે આપણને ખબર પડે કે આપણે ક્યાં ક્યાં કેવી કેવી રીતે ભૂલા પડતા હોઈએ છીએ. જુઓ, પહેલાં તો આપણે આ સામે વિશાળ જ્યાં જોઈએ ત્યાં સૃષ્ટિ દેખાય છે. કેવી ભાતીગળ સૃષ્ટિ છે, વિવિધ પશુ પક્ષીઓ, હરિયાળી, વૃક્ષો, નદીઓ, તળાવો, સરોવરો, સાગરો ભર્યા છે. એ પૃથ્વી લોક છે, એવા મળીને કુલ 14 લોક છે. એ 14 લોકનું એક બ્રહ્માંડ કહેવાય છે. આવું એક બ્રહ્માંડ નથી ભાઈ, અનંત કોટી બ્રહ્માંડો છે 14 લોકના, જેને વિરાટ બ્રહ્માંડ કહેવાય છે. એવા એક બ્રહ્માંડ નથી, અનંત કોટી બ્રહ્માંડો છે. એવા અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન કઈ રીતે થાય છે તો સૌ પ્રથમ ભગવાન સર્જન કાળે, સૃષ્ટિ કાળે, આ અનંત કોટી બ્રહ્માંડોના સર્જન વખતે એકોહમ બહુશ્યામ પ્રજાયે, હું બહુ રૂપે થાઉં, સૃષ્ટિ રૂપે થાઉં, એવો ભગવાન સંકલ્પ કરીને જોજો કાળ સામે દ્રષ્ટિ કરે છે, મહાકાળ સામે. એટલે કાળ પ્રેરણા પામે છે, પ્રેરિત થાય છે, મોટિવેટ થાય છે. એટલે દ્રષ્ટિથી પ્રેરણા પામેલો મહાકાળ એ માયા સામે દ્રષ્ટિ કરે છે. મૂળ પ્રકૃતિ તત્વ માયા તત્વ છે, જે અત્યારે નિષ્ક્રિય અવસ્થામાં પડ્યું છે. માયા તત્વ સુષુપ્ત અવસ્થામાં છે, સામ્ય અવસ્થામાં છે, નિર્વેશ્ય રૂપે માયા રહી છે, જડ છે, કોઈ એમાં હલનચલન નથી. એ માયાની સામે જેવો કાળ દ્રષ્ટિ કરે છે એવી માયામાં ક્ષોભ થાય છે, વિક્ષેપ પેદા થાય. વિક્ષેપ એટલે ત્રણ ગુણાત્મિકા જે માયા છે એ ત્રણ ગુણો છે સમાન અવસ્થામાં છે, એનો ગ્રાફ એ વિષમ અવસ્થામાં થઈ જાય છે, એ વિક્ષેપ પામે છે, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. એટલે માયા પ્રકૃતિ તત્વ ચંચળ થાય છે, વિક્ષિપ્ત થાય છે. એ વિક્ષિપ્ત થતાં એ પુરુષ સાથે જોડાય છે અને એ પુરુષ સાથે માયા તત્વ જોડાતા અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન થાય છે. હવે આ પુરુષ જે વારે વારે શબ્દ આવશે, એ પુરુષ એટલે આ સ્ત્રીને પુરુષ જેમ આપણે સમજીએ છીએ એવા નહીં, પણ એ પુરુષ એટલે જે અક્ષરાત્મક છે. સૌ પ્રથમ સૃષ્ટિકાળે ભગવાનની આજ્ઞા ઝીલવા માટે તૈયાર થઈ જાય છે કે મહારાજ હું અનંત કોટી બ્રહ્માંડો રહી, રાજા ધીરાજ હું સેવા લઉં, પુરુષોત્તમ કે તમે સ્વીકાર કરો. એ ઈશ્વર મૂર્તિ છે, અક્ષરાત્મક પુરુષ છે, નિસંગ નિર્લેપ છે. એ ઈશ્વર મૂર્તિ પુરુષ, એટલે સ્ત્રી પુરુષની ભાવના ન કરવી, પુરુષ જેવા ન જાણવા એટલે એમ કે બૈરા જેવા જાણવા, એવો ડખો નથી. ઈશ્વર છે પુરુષે, એ પુરુષની સાથે પેલું પ્રકૃતિ તત્વ જોડાતા અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન થાય છે. એટલે આ અનંત કોટી બ્રહ્માંડોના સર્જનમાં કાળ, માયા અને પુરુષ ઈશ્વર, કાળ માયા ને પુરુષ એટલે કે ઈશ્વર, ત્રણ જણા જોડાયેલા છે.
પણ એ ત્રણ જણા થા મળીને સર્જન કરે છે. પણ ક્યારે સર્જન કરે છે કહો? જ્યારે પરાત્પર પુરુષોત્તમ નારાયણ એને પ્રેરણા કરે છે ત્યારે, આજ્ઞા આપે છે ત્યારે. એ સિવાય એક અંશ પણ એ આગળ વધી શકતા નથી. જેવી રીતે કોઈ બહુ જ થાક્યા હોય ને, ચાલ્યા ખૂબ હોય ને, પછી કોઈ જગ્યાએ બેસી પડે, પછી કે ભાઈ મને કોઈ હિસાબે તમે થોડું ખાવાનું થોડું પાણી આપો, હવે હું ડગલું નહીં ભરી શકું, હવે બસ પરે, નહીંતર મારો જીવ નીકળી જાય છે. એ વખતે એને કોઈ થોડુંક ખાવાનું આપે અને થોડુંક પાણી પાય, હાશકારો કરે, પછી પહેલો શબ્દ શું બોલે? હવે મને જીવમાં જીવ આવ્યો, જીવમાં જીવ આવ્યો, હવે હાલો. એવી રીતે કાળ માયા અને આ પુરુષ ઈશ્વર એ એક ડગલું ભરવા સમર્થ નથી, પણ જ્યારે પુરુષોત્તમ એની સામે દ્રષ્ટિ કરે છે ત્યારે એના જીવમાં જીવ આવે છે અને અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન કરે છે. હવે એવા કાળ માયા ને પુરુષ એને પુરુષોત્તમને એના જેવા કેમ કહેવાય? સમજાયું તમને? કે જે પુરુષોત્તમની દ્રષ્ટિ પામ્યા, શક્તિ પામ્યા, પ્રેરણા પામ્યા પછી જીવમાં જીવ આવે ને કંઈક બે હળીના ટુકડા કરી શકે, એવા કાળ જેવા ભગવાન પુરુષોત્તમને કેમ કહેવાય? તમારા નોકર હોય એ નોકર જેવા તમને કેમ કહેવાય? હા હા હા, કલેક્ટર પધાર્યા એના પટાવાળા જેવા છે. પટાવાળો ક્યાં છે અને કલેક્ટર ક્યાં છે? એ તો બહુ ભૂંડું તમે અપમાન કર્યું. એટલે શ્રીજી મહારાજ કહે છે કે કાળ માયા ને પુરુષ સ્વભાવ કર્મ એ તો એની નીચે દબાયેલા છે. એને પુરુષોત્તમને એમ કહો તમે કે કાળ જેવા છે, માયા જેવા છે, પુરુષ જેવા છે, તો ભગવાનનું સ્વરૂપ યથાર્થ હાથમાં જ આવ્યું નથી. છતાંય આપણે આમ થઈ ગયું, હા બરાબર છે, આમ સમજી લીધું ને, પણ એવું નથી. એ જે ઘણું ગોટાળા એટલા માટે કે આવું હોવા છતાં ઘણા સંપ્રદાયો છે જેમાં આવી આવી માન્યતા છે. એટલા માટે આ બહુ તો બહુ આમાં તત્વ ચર્ચા તો ભાઈ એટલી બધી છે, શાસ્ત્રીય ચર્ચા એટલી બધી છે, કાળ જેવા ન કહેવાય એટલે આખું કાળનું પુરાણ ઉખળે, માયાનું આખું પુરાણ ઉખળે. હવે એની ચર્ચા માંડીએ તો કેમ મેળાવે સાહેબ? આપણે જ માયા જેવા થઈ જઈએ, અઘરું છે. પણ છતાં ટૂંકમાં કે કોઈ કોઈ સંપ્રદાયની જુદી જુદી આ પ્રમાણેની માન્યતા હોય છે. ઇન શોર્ટ, કાપાલિકો જે સંપ્રદાય છે, કાપાલિક સંપ્રદાય, તો એ એમ જ કહે છે કે મહાકાળ સિવાય આ બ્રહ્માંડમાં કોઈ સર્વસત્તાધીશ નથી, એનાથી પર કોઈ છે જ નહીં, સર્વમ સર્વા કાળ છે, બસ મહાકાળ, બીજું કોઈ નથી. તો જે સાંખ્ય મતવાદીઓ છે એ એમ કહે છે કે પ્રકૃતિ જ આ અનંત સૃષ્ટિ કરનારી પોતે કરતા છે, બીજો કોઈ સૃષ્ટિ કરનાર છે જ નહીં. જો આવ્યો ને, એ માયાને કરતા માને છે, પેલા કાળને કરતા માને છે. ત્યારે એ સાંખ્ય મતવાદીઓમાં અમુક લોકો એવું કહે છે કે પ્રકૃતિ છે એનો સ્વભાવ જ એવો છે કે એની મેળે મેળે સૃષ્ટિ થયા કરે છે. આને સ્વભાવવાદ કહેવાય, એટલે સ્વભાવ જેવા જાણનારા પણ ઘણા છે. કેવી રીતે? દૂધ છે અને તમે પડ્યું રાખો તો ઓટોમેટિક દૂધમાંથી દહીં થઈ જવાનું. પડ્યું રાખો દોહેલું દૂધ તો એની મેળે મેળે સવારે જો તો જામી જાય, એટલે દહીં થઈ ગયું, કંઈ કર્યું નથી. એમ સ્વાભાવિક પ્રકૃતિના તત્વોનો સ્વભાવ જ છે કે એમાંથી અવનવું થયા જ કરે, થયા જ કરે, થયા જ કરે. દહીંને પડ્યું રાખો સવાર થાય બડબડિયા બોલી જાય, કંઈક થઈ જાય, થવાનું જ છે. એટલે પ્રકૃતિનો એ સ્વભાવ છે, એટલે એ પ્રમાણે થાય છે, એટલે સ્વભાવ જ સર્વમ સર્વા છે. ત્યારે વેદ પુરાણ અને ઉપનિષદને માનનારા આપણે હિન્દુઓ એ પુરુષને કરતા માનીએ છીએ, અને જૈન મતવાદીઓ છે એ કર્મને કરતા કહે છે. એ જૈન મતવાદીઓને માટે કોઈ એવો નિયંતા ઈશ્વર નથી. હો, આજે ભલે એની વાતોમાં પરમાત્મા પરમાત્મા આવે, પણ પરમાત્મા તીર્થંકર મહાવીરને કે એ પાર્શ્વનાથને કે એમને લાગતા હોય છે, પણ એ કોઈ બ્રહ્માંડાધીશ સર્જક સૃષ્ટિનો છે અને એ કર્મફળ પ્રદાતા ઈશ્વર છે એવું જૈન શાસ્ત્ર હરગીજ માનતું નથી. એને મતે કોઈ અનાદિ એવો કોઈ ભગવાન છે જ નહીં. તમે નિર્જરા કર્મની કરી નાખો લો તમે પણ ભગવાન થઈ જાઓ. એટલે આ સૃષ્ટિ કોઈ રચી છે એવું એ માનતા જ નથી જૈન શાસ્ત્ર. સૃષ્ટિ અનાદિ જ છે, ક્યારે નાશ થતો જ નથી, બસ આમ જ છે. તમારે આમાંથી છૂટવું હોય તો કર્મ ઉપર ધ્યાન આપો. બાકી કોઈ ઈશ્વર છે સૃષ્ટિનો સર્જક નિયંતા કર્મફળ પ્રદાતા જૈન શાસ્ત્ર જૈન મત આજે પણ એ સંપ્રદાય માનતો નથી ઈશ્વરમાં. ઉલટાનો એના ધર્મગ્રંથોની અંદર શ્રી કૃષ્ણ હોય તો એને નરકમાં નાખ્યા હોય છે, કારણ કે હિંસા બહુ કરીને. એટલે બધું આવું છે, લાંબુ ન પડાય.
એક તો તમે જોઈ જાઓ, જૈન ગ્રંથ શાસ્ત્રોમાં વિદ્વાનો થયા, આડવાત કરું છું, તો એમણે રામચંદ્રજી હોય, રાવણ હોય, સીતાજી હોય, પછી શ્રીકૃષ્ણ હોય, પછી બલરામ હોય, બધાને જૈન બનાવે ને ત્યારે જ એને શાંતિ થાય. એટલે જૈન રામાયણ છે, જૈન મહાભારત છે, બધા છે, જૈન જૈન રામાયણ ને જૈન મહાભારત, એમાં શું શ્રીકૃષ્ણ જૈન દીક્ષા લે અને એના ભાઈ નેમિનાથે એ એમની પાસે જઈને પોતે ઉપદેશ ગ્રહણ કરે. પાંચ પાંડવો એ છેલ્લે જૈન દીક્ષા લીધી છે. હવે આપણે હિમાલયમાં જઈને ગળી ગયા છે ને, એ શેત્રુંજયના પહાડ ઉપર પર્વતમાં આવી અને ત્યાં એ લોકોએ ભૂખ્યા તરસા એમને પ્રાણ છોડી દીધા છે, એવું એના મહા જૈન મહાભારતમાં છે. એટલે આખા ગ્રંથો આ રીતનું ડાયવર્ટ થયેલા છે. એટલે હવે એ વાંચે તો એમ થાય કે શ્રીકૃષ્ણ જૈન હતા, રામે જૈન હતા, સીતાજી પણ જૈન હતા, રાવણ પણ જૈન હતો. બહુ મોટો ડખો આ, ભણેલા જેટલું ભરમાવે ને એટલા અભણ નો ભરમાવે. અને એના મતે કર્મ એ જ સર્વોપરી સત્તા છે, એ સિવાય નથી. આમાં કઈ જૈનની ટીકા નથી કરતા, આપણે ટીકા કરીને શું છે, પણ આ તો તમે આપણે બધા છે તેને ખ્યાલ રહ્યા કે ભાઈ જૈન મહાભારત પણ હોય છે કે જેમાં શ્રીકૃષ્ણ જૈન હોય છે, માં સીતાજી પણ જૈન થાય, સાધ્વી થાય, શ્રાવિકા બને હશે, એને ગમતું સારું, એ બાને એનો ઉદ્ધાર કરવા મથતા છે. તો જૈન સંપ્રદાય કર્મને કરતા કહે છે. આપણે હિન્દુઓએ સમજવાનું છે કે આપણે વેદ પુરાણ ઉપનિષદને માનીએ છીએ, તો વેદ પુરાણ ભાગવત આદિકને માનનારાઓ એમાં ઘણા મોટે ભાગે પુરુષને જ પુરુષોત્તમ માનીને ભજે છે, પુરુષને જ પુરુષોત્તમ માનીને ભજે છે. કયા મૂળ પુરુષ? એના થકી વિરાટ પુરુષ થયા. આ બ્રહ્માંડ છે ને એને વિરાટ નારાયણ કહેવાય છે, વિરાટ પુરુષ કહેવાય છે. આ બ્રહ્માંડ પણ પુરુષાકાર છે, એને વિરાટ પુરુષ કહેવાય છે, એની ઉપર મૂળ પુરુષ છે. તો વેદ ઉપનિષદની અંદર આવું શું કામ થાય છે? કારણ કે આ જે વિરાટ નારાયણ છે અને પુરુષ છે ને, ઈશ્વર મૂર્તિ આ બંને, એની પુરુષોત્તમ રૂપે સ્તુતિ આવે છે. ભગવાનના અપર જુદા જુદા સ્વરૂપો છે ભલે, પણ પુરુષોત્તમ જુદા છે. તો વિરાટ નારાયણની આ તમે જો પુરુષોક્ત હોય છે જે બધા બોલાય છે ને, ઓમ સહસ્ર શૈરેખા પુરુખ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિગમ સર્વતેષ્વરત્યાધિષ્ઠા દેશાંગુલમ, આ શું છે? પુરુષોક્ત છે. સહસ્ર શીર્ષા પુરુષનું વર્ણન છે, એ વિરાટ પુરુષનું, જે બ્રહ્માંડ છે ને એ વિરાજ પુરુષની સ્તુતિ છે. એટલે એ પુરુષોત્તમ રૂપે જ ઉપાસાય છે અને પુરુષને જ પુરુષોત્તમ માનીને મોટા ભાગે આપણામાં ઈશ્વર ઉપાસના ભક્તિ થાય છે. કરવી ન કરવી એની ચર્ચા નથી કરતા, પણ થાય છે, આવી સ્તુતિઓ છે. એટલે પુરુષ એ જ પુરુષોત્તમ છે, ત્યાં જ સમજાઈને અટકી જાય છે. એટલા જ માટે મધ્યના 31મા વચનામૃતમાં શુકાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, જોજો, હે મહારાજ, બહુધા શાસ્ત્રમાં, એટલે કે શાસ્ત્રોમાં મોટે ભાગે પુરુષને જ પુરુષોત્તમ રૂપે વર્ણન કરવામાં આવ્યું હોય છે, તો એ પુરુષમાં અને પુરુષોત્તમમાં, એટલે કે વિરાટ પુરુષમાં, મૂળ પુરુષમાં અને એનાથી જે પર પુરુષોત્તમ છે, એમાં કેટલો ભેદ છે? એટલે શ્રીજી મહારાજે કહ્યું, જુઓ, જેટલો જીવમાં અને વિરાટમાં ભેદ છે, આપણે જીવ છીએ અને આ વિરાટ જે બ્રહ્માંડ છે અફાટ નજર પહોંચતી નથી, એવું જે વિરાટ પુરુષાકાર જે બ્રહ્માંડ છે એમાં કેટલો ભેદ છે ભાઈ? કયો જી કેટલો ભેદ છે? અધ ધ ધ ધ ધ ધ ધ ધ ધ, એટલો ભેદ છે જીવમાં અને વિરાટ પુરુષમાં, અને જેટલો વિરાટ પુરુષમાં અને મૂળ પુરુષમાં, કારણ કે મૂળ પુરુષ અનંત કોટી આવા વિરાટ બ્રહ્માંડો પેદા કરે છે, એમાં એટલો ભેટલો ભેદ છે, એટલો પુરુષમાં અને પુરુષોત્તમમાં ભેદ છે, એટલો ભેદ છે. અહીંયા સર્વોપરી ઉપાસના છુપાયેલી છે, પણ બહુ બોલાય નહીં, બહુ બોલાય નહીં, એ અધ્યાય આખો જુદો આવશે ત્યારે લઈશું. આટલો ભેદ છે મહારાજ કે, એટલે પુરુષોત્તમ તો ક્યાંય ઉપર રહી જાય છે. હવે એવા જે પુરુષોત્તમ એને પુરુષ જેવા કેમ કહેવાય?
એને કાળ જેવા કેમ કહેવાય, કર્મ જેવા કેમ કહેવાય, માયા જેવા કેમ કહેવાય, ન કહેવાય? એટલે મહારાજે કહ્યું કે આવું તત્વે કરીને જ્યારે જાણે આ બધાથી જુદા છે, કાળ કર્મ માયા પુરુષ સ્વભાવથી પુરુષોત્તમ નારાયણ પરાત્પર પુરુષોત્તમ નારાયણ બધાથી પર છે, ઉપરી છે, બધાના નિયંતા છે, બધાની ચોટલી એના હાથમાં છે, અને પાછા સર્વ કરતા થકા નિર્લેપ સદા છે એવા પુરુષોત્તમ નારાયણ છે, એવું જ્યારે યથાતત તત્વત પુરુષોત્તમ નારાયણનું સ્વરૂપ સમજવામાં આવે ત્યારે યથાર્થ નિશ્ચય થયો કહેવાય. કેટલું મહત્વનું તત્વજ્ઞાન! એવા પુરુષોત્તમ સમજાય તો કલ્યાણકારી ગુણ આવે. આ એક પાસું છે. બીજું પાસું સમજવાનું છે, આ કયું થયું? પર સ્વરૂપની વાત થઈ, દિવ્ય ધામમાં બિરાજિત છે ને એ સ્વરૂપ આવું છે એ સમજાયું. હવે બીજું પાસું સમજવાનું છે, મહત્વનું છે. આપણે આ પૃથ્વી ઉપર વસીએ છીએ, પૃથ્વીનો પાર પમાય છે, જળનો પાર પમાય છે, થોડું વધારે નળ ખુલી ગયો છે આ સાલ. હા હા, કાર છે ને, પાર આવે છે ભાઈ. હે, શાસ્ત્રમાં લખ્યું હોય પૃથ્વી કરતાં 10 ગણું જળ છે. ઘણા લોકો કે કેમ હોય છે આ, જોઈ આવો બધી કેમ હોય, હજી તો કાંઈ વરસાવ્યું નથી. પૃથ્વીથી 10 ગણું જળ છે, એનાથી 10 ગણું તેજ છે, એનાથી 10 ગણું વાયુ છે, એનાથી 10 ગણું આકાશ છે, એનાથી 10 ગણું મહત્તત્વ છે, એનાથી 10 ગણો મહત્તત્વ છે, અનંત ગણી પ્રકૃતિ છે. હવે એ ઋષિ મુનિઓની દ્રષ્ટિમાં હોય એ આ બીજાને ક્યાંથી સમજે? તો એવું જે વિરાટ બ્રહ્માંડ 14 લોકનું, આ લોકનો કંઈ આપણે પાર નથી પામી શકતા. તો એવા 14 લોક છે. આ અમેરિકાના નાસા સેન્ટર છે ને, મોટા મોટા ભૂંગળા મૂકી, હબલ ટેલિસ્કોપ દાન તેન મૂકી મૂકીને, અને પાયોનિયર 10 ને બધા છોડી છોડીને 15-15 વર્ષથી સીધી લીટીમાં હાલ્યા જાય છે. પ્લુટોને ઘડીક અંદર લે છે આ લોકો, ઘડીક બહાર કાઢી નાખે છે. એ બધું કેટલી મથામણ કરે છે પણ કંઈ છેડો દેખાતો નથી. 13 ભાષા તો પાયોનિયર 10 ની અંદર મૂકી છે કે એમાં ક્યાંક જાય ને કોઈ લોકમાં વાંચે તો વચ્ચે વૈજ્ઞાનિકો મૂંઝવણમાં પડી ગયા, હાળો ક્યાંક જઈને અટકશે ને આપણી ભાષા વાંચીને અહીંયા આવશે એ લોકો. તો પછી મેં એને ફોન કર્યો, ગભરાવમાં આવશે નહીં, છેડો જ નથી આવતો, આ બ્રહ્માંડનો છેડો નથી આવતો. મિલકી વે, આકાશગંગા, દૂધગંગા જે કહે છે, જુઓ તો ખરા, 1 સેકન્ડની અંદર પ્રકાશની ગતિ કેટલી? 1,66,000 માઇલ. તો એવા કેટલા સ્ટાર્સ છે, તારોળિયા છે કે જેનો હજી પ્રકાશ પૃથ્વી ઉપર નથી પહોંચ્યો. અને સૂર્ય તો એ જે બ્રહ્માંડમાં જે તારલાઓ છે એની આગળ રાયના દાણા જેવડો છે, રાયના દાણા જેવડો. પૃથ્વી તો ક્યાં હિસાબમાં, તો એના હિસાબ આપણે ક્યાં હિસાબમાં? અને વાતો તો કરે, હા હા અમે બધું જોણીએ. શું તમે જોણીએ? કશું જોણતા નહીં ભાઈ, તમે તમારા ઘરવાળાના સ્વભાવ નહીં જોણતા, બીજું શું જોણો? આવું એક વિરાટ બ્રહ્માંડ ક્યાંય નજર પહોંચે છે ભાઈ? તમે જોજો, મિરેકલ દેખો. શ્રીજી મહારાજ કે આ બ્રહ્માંડ દેખાય છે ને પોલું ભમ જ છે ને, એ પુરુષાકાર છે. એને હાથ છે, પગ છે, મસ્તક છે, ચરણ છે, ઉદર છે, નાભી છે, છાતી પ્રદેશ છે, કંઠ પ્રદેશ છે. હવે તમે વિચાર કરો આ કોને ગળે ઉતરે? આમાં આવ્યું ને આ 63માં વચના, હું બેને જોઈન્ટ લઉં છું, 63માં વચનામૃતમાં વાત આવે છે. એ પુરુષાકાર છે પણ એ એવડું વિરાટ સ્વરૂપ છે કે કોઈની નજરમાં આવતું નથી. હવે આવે ક્યાંથી? વિચાર કરો, નજરમાં આખી પૃથ્વી નથી આપણે જોઈ શકતા. અરે નાનામાં નાનો દડો હોય ને તમે આખો જોઈ લો, જો દેખાય ને પાછળનો ભાગ ક્યાં દેખાય? ના, આ દેખાય, શું દેખાય? આ મારી ચોટલી નથી દેખાતી, છૂલી ગઈ છે કે છૂટી ગઈ છે, ગાંઠ છે, અખંડ નથી જોઈ શકતા. તો આ વિરાટ બ્રહ્માંડ એ પુરુષાકાર છે. આજના તત્વચિંતકો જે કંઈક થોડું ઘણું ભણી ગયા ને, લેખો લખતા થઈ ગયા ને, એને આ વાવ વાંચે ને એટલે એને હિ કરીને દાંત કાઢે કે હા, હાથ હોય ને પગ હોય ને બધું આ હોય, તને હોય તો એને હોય, પણ એ નજરમાં નથી આવતું. સીધું ને હાવ સિમ્પલ ભાઈ, આપણા પેટ છે ને કેવડું, પોવાલા જેટલું છે ને. હવે એમાં નાના નાના જંતુઓ હોય છે, બેક્ટેરિયા હોય છે. એ બેક્ટેરિયાને પૂછો કે તમે કોઈ એવી માનવ આકૃતિને ના ઉદરમાં તમે છો, એ માને?
અને મરી જાય ને પેઢીઓ પેઢીઓ 70 કરોડ પેઢીઓ વહી જાય તો અંદર આપણે જે નાનું જંતુ રોગનું કે બેઠું છે, બેક્ટેરિયા બેઠો છે, એને કોઈ દી આપણી આકૃતિ દેખાય? કારણ કે પેટમાં છે, એની આપણી આંખ ન દેખાય, હાથ ન દેખાય, પગ ન દેખાય, કાંઈ ન, અરે ડૂંટોય ન દેખાય, કાંઈ ન દેખાય. એમાં વિરાટ બ્રહ્માંડ છે, એમાં 14 લોક તો એના પેટમાં છે, એમાંનો એક પૃથ્વી લોક છે, એમાં હાથ ખંડમાં એશિયા ખંડ છે, એમાં એક ભારત દેશ છે, એમાં નાનકડો ગુજરાત છે, એમાં નાનકડો અમદાવાદ છે, નકશામાં હોય ને ટપકા જેટલું આવે, એમાં વળી ક્યાં સોસાયટી જડે, એમાં છારોડી ગોયતું જડે નહીં. હવે એ કેમ આ પુરુષાકાર બ્રહ્માંડને પેટમાં બેઠા બેઠા જોઈ શકે? ના જોઈ શકે. તો એવા જે વિરાટ પુરુષ, એની જે મોટાઈ, એનો જે વૈભવ, એની જે સામર્થ્ય, એક 6-7 ફૂટ ઊંચો માણસ હોય ને આમ હાલતો હોય ને તો એની તાકાતને આપણે માપી શકીએ? આવું વિરાટ પુરુષાકાર એની સામર્થ્યને કેમ મપાય? એની નાભીમાંથી વળી કમળ થયું, એ કમળમાંથી બ્રહ્મા પેદા થયા, જે આપણે ત્રિમૂર્તિ બ્રહ્મા વિષ્ણુને, એ બ્રહ્મા એમાંથી પેદા થયા. તે બ્રહ્મા ક્યાં, હું ક્યાંથી નીકળ્યો? તેને વળી જિજ્ઞાસા થઈ તો એ બ્રહ્મા કમળની નાળમાં પેઠા કે આનો છેડો તો જોયો પણ બીજો છેડો ક્યાં છે? બ્રહ્મા 100 વર્ષ સુધી ચાલ્યા નહીં, દોડ્યા કે આનો છેડો લઈ લઉં, છેડો જ મળ્યો નહીં, થાકીને પાછા ઘેરવી આવ્યા. હવે જેને નાભીમાં એ કમળ ઉગ્યું, એ કમળનો છેડો ન લઈ શક્યા તો વિરાટનો પાર કેમ પમાય? એવા વિરાટ પુરુષ, વિરાટ પુરુષ એની ઉપર તો પ્રધાન પુરુષ છે, જે આપણે તમે લોચે ચડો એટલે નથી બોલ્યા. હવે એનો વૈભવ ને એની મોટા એ નજરમાં આવે? એની ઉપર મૂળ પુરુષ છે જે પ્રથમ સૃષ્ટિ વખતે અનંત કોટી વિરાટ બ્રહ્માંડો પેદા કરે છે, એનો વૈભવ ને એની મોટાઈ ને એ નજરમાં આવે? એનાથી પર અક્ષર બ્રહ્મ તત્વ છે, જેને અક્ષરધામ આપણે કહે છે, એ અક્ષરથી પર અક્ષરાધીશ પુરુષોત્તમ નારાયણ છે, એ નજરમાં કેમ આવે? એને કેમ સમજાય? એને કેમ મુલાકાત થાય? કેમ દ્રષ્ટિમાં આવે? એવા પરાત્પર પુરુષોત્તમ નારાયણ કેવળ અને કેવળ કૃપા કરીને આ ભરતખંડમાં દાદાના દરબારમાં આવીને બેસે છે, એ મહિમા છે. અને એનો મને ને તમે આશ્રય કર્યો છે, એની સવાર સાંજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા કરીએ છીએ, એવું જ્યારે સમજાય ત્યારે નિશ્ચય યથાર્થ થયો. આવું સમજાય ત્યારે પણ એ સાવ માણસ જેવા લાગે. હવે એવડા મોટા હોય એને કેમ કહે હા હા હા, એ દાંત જ કાઢે ને લોકો, હા કેમ હોય? એમાં નિશ્ચય થાય. એની જે પ્રતિમા મૂર્તિ છે એને પૂજવા બેસીએ ત્યારે એવો ભાવ થાય, દળદળ દળદળ આંખમાંથી આંસુ આવી જાય, કે હા આ આ સ્વરૂપ ન મળે ભાઈ, કે જે મને આ કૃપાએથી સંતોનો સત્સંગ થયો, આ સત્સંગ મળ્યો, તો આ પુરુષોત્તમ એમનો આશ્રય, એમની કંઠી, એમનું નામ મને મળ્યું છે. ઓહો હો, એટલે મારી જોરીને કહે છે કે એવું જ્યારે યથાર્થ સમજાય ત્યારે એ ભગવાનના કલ્યાણકારી ગુણ એમાં આવિર્ભાવ પામે. હવે એ જે માનવ કૃતિ છે ને અવતાર રૂપે મનુષ્ય જેવા, અને જે હવે પ્રતિમા રૂપે આપણે પૂજી રહ્યા છે, એમાં આ નિશ્ચય થવો જોઈએ કે એ કાળ જેવા નથી, માયા જેવા નથી, કર્મ જેવા નથી, સ્વભાવ જેવા નથી, ઈશ્વર મૂર્તિ પુરુષ જેવા નથી. ત્યારે એને યથાતથ તાત્વિકપણે નિશ્ચય થયો કહેવાય. કાળ જેવા નથી, કાળ જેવા તો નથી ભાઈ, પણ કાળને આધીન પણ નથી, કાળ જેવા પણ નથી, કાળના નિયંતા છે, કાળને આધીન નથી. જુઓ, એક વર્ષ એક મહિનાના બાલકૃષ્ણ છે ગોકુલમાં, અને પૂતના એને દોડાવવા આવી ઝેર ચોપડીને મારી નાખવા માટે કંસની પ્રેરણાથી. તો એક મહિનાના બાલકૃષ્ણે પૂતના માસીનું સ્તનપાન તો કર્યું, ઝેર તો ચૂસી ગયા, પણ એનું દૂધે ચૂસી ગયા ને એની સાથે પૂતનાનો પ્રાણ પણ ચૂસી ગયા. અવસ્થા કઈ છે?
બાલ્યાવસ્થા, બાલ્યકાળ છે ને, તો બાળકનો કાળ હોય એ કેટલું કરી શકે? કાળને આધીન છે, બાલ્યકાળને આધીન છે, કાળને આપણે આપણી અવસ્થા પ્રમાણે શક્તિ ધરાવતા હોય છે, કાળને આધીન નથી. જો કૂતરાનો પ્રાણ પી જાય છે, કાળને આધીન નથી. કંસને મારી નાખે, ચાણોરણ મુષ્ટિકને મારી નાખે, 11 વર્ષના કોળો કોલિયા પીડા હાથીને મારી નાખે, 11 વર્ષનું બાળક કાળને આધીન નથી. બીજી રીતે જુઓ કે ભગવાન રામચંદ્રજી હોય કે ભગવાન શ્રીકૃષ્ણ હોય, કથાઓમાં જે આવે છે તે એમની આયુષ્ય મર્યાદા જે હોય પૂરી થવાની હોય ત્યારે સ્વયં કાળ આવીને એમની પાસે મુલાકાત માગે, મહાકાળ, કે પ્રભુ હવે આપનો અવધિ પૂરો થાય છે એટલે જરા ઇશારો, આપને યાદી માટે આવ્યા છીએ, હવે આપનું અવતાર કાર્ય પૂર્ણ થાય છે, જો કૃપા કરીને લીલા સંકેલો, તો વિનંતી કરવા આવી. એ કાળને આધીન નથી, કાળ એને આધીન છે. અભ્યાસોને ખ્યાલ છે આ પ્રસંગોનો, લંબાણ નથી કરતા. તો કાળને આધીન નથી, કાળ જેવા પણ નથી, કાળ જેવા પણ નથી. કાળનું કામ શું છે? બધાનું ભક્ષણ કરી જવું ને, ભરખી જાય છે ને ભાઈ, આમ ધ્યાનથી સાંભળજો, ભરખી જાય છે ને કાળ બધાને. એ કાળ સતત નિત્ય પ્રલય છે ને, બધાને ભરખે છે. પણ કાળ જેને ભરખી જાય છે એ બધાને મોક્ષ થાય છે? મોક્ષ થાય છે? નથી થતો. હવે ભગવાન માનુષ્ય રૂપમાં રહ્યા છે, બિલકુલ 5 ફૂટના કે 6 ફૂટની આ મર્યાદા ધરાવતા એ માનવકૃતિ ભગવાન જેને જેને હણે બધાનો ઉદ્ધાર થઈ જાય, એને કાળ જેવા કેમ કહેવાય? શિશુપાલનું મસ્તક કાપી નાખે, શિશુપાલના શરીરમાંથી તેજ નીકળે, ભગવાન શ્રી કૃષ્ણમાં સમાય જાય, શિશુપાલનો ઉદ્ધાર થાય, કંસનો ઉદ્ધાર થાય, માસી પૂતનાનો ઉદ્ધાર થાય, માં યશોદા જેવું કલ્યાણ થાય. આ કાળ ન કરી શકે, એક પણ જીવનો કાળ મોક્ષ ન આપી શકે. પણ આ માનુષ્ય રૂપમાં રહેલા ભગવાન જેને હણે એનો ઉદ્ધાર થઈ જાય. યમલા જરૂર વૃક્ષો છે, નાના બાલ કૃષ્ણ છે, ખાંડાણિયાથી બાંધ્યા છે, ઢસરતા ઢસરતા જાય છે, વૃટા વૃક્ષો છે, એ બે વૃક્ષોને જ્યાં પાડે છે અને એમાંથી દિવ્ય પુરુષો પ્રગટ થાય છે, સ્તુતિ કરીને દિવ્ય ગતિને પામે છે. ભગવાન કાળ જેવા નથી, કાળના નિયંતા છે. મહાભારતમાં કથા છે, બહુ તમે આમ એવી મજાની બધી વાતો છે પણ, અને જીવનમાં આ સમજવાની છો, આ મહત્વનું બધું છે. આ તો આમાં તો શું વિદ્વાનો આના ઉપર હકીકતમાં મિથ્યા જ નથી હો, શાસ્ત્રોના શાસ્ત્રો સમાઈ જાય ને એવું આમાં છે, ગજબ ભર્યું છે. એ પુરુષોત્તમનું આ તત્વજ્ઞાન, એટલે શ્રીજી મહારાજ બોલ્યા છે કે ભવ બ્રહ્માદિક સાંભળે ત્યારે એમ કહે છે કે ન ભૂતો ન ભવિષ્યતિ, એવી વાર્તા થાય છે, કોઈ દી સાંભળી નથી. બ્રહ્મા કહે છે, શિવજી એમ કહે છે, હા આવી વાર્તા મેં સાંભળી નથી, એવી વાતો થઈ છે. મહાભારતમાં જયદ્રથની કથા આવે છે. પાંડવોને વનવાસ થયો ને, ચોપાટ જુગાર રમતા 12 વર્ષ વનમાં ગયા, એ દ્રૌપદી ઉપર, દ્રૌપદી સાથે હતા અને દ્રૌપદી ઉપર આ જયદ્રથનો ડોળો હતો, કે ગમે તે રીતે મારે દ્રૌપદી મેળવી હતી પણ મેળવી ના શક્યો. એટલે હવે વનમાં ગયા છે એટલે હવે તો પછી કાંઈ છે ને રક્ષણ, એટલે જયદ્રથ પાછળ પાછળ ફરે, બોલો, દ્રૌપદીને લેવા માટે. હવે એમ તો પાછો જયદ્રથ એકલો ભીમ બેઠો હોય તો જઈ ના શકે, કારણ કે ઓલો તરત કચુંબર કરી નાખે, એટલે જાય નહીં. પણ લાગ જોવે, એમાં એક વાર આ બધા કંઈ કામકાજમાં હશે અને દ્રૌપદીજી સરોવર હતું ત્યાં ઘડો લઈ અને પાણી ભરવા આવ્યા અને એ વખતે જયદ્રથ આવ્યો અને જયદ્રથે દ્રૌપદીને ખભે નાખીને ભાગ્યો, ભાગ્યો ને દ્રૌપદીએ ચિત્કાર કર્યો, હા આર્ય પુત્ર, સૌથી પહેલા ભીમ સાંભળી ગયો. તમે ભીમ કહો છો કે જાડો છે, ના ના, અકલમાં જાડો નથી, આવા આવા પ્રસંગોમાં જે ભીમે કામ કર્યું છે ને એવું કોઈ નથી કરી ક્યાં. એ મત્સ્યવેદ થયો, જ્યારે અંદરો અંદર રાજાઓ બધા લડવા મળ્યા કે આ તો તપસ્વીઓ છે ને રાજવંશીઓને માટે, આ તો મત્સ્યવેદ અને આ તો બ્રાહ્મણોના લિબાસમાં આવ્યા છે ને, અને એ લોકો દ્રૌપદીનો સ્વયંવર કેમ કરી જાય? અને જ્યારે શસ્ત્રો સજીને લડવા તૈયાર થયા ભીમ કે પહેલાં મુદામાં લઈ લ્યો, દ્રૌપદીને ખભે ઉપાડીને ભાગ ગયો પહેલાં, હવે લડે તો શું, ન લડે તો શું, વસ્તુ આપણી પાસે છે પછી શું કરવાના છે?
હવે દર વખતે ભીમે જે બુદ્ધિ વાપરી છે ભાઈ, ગજબનું. ઓલા લાખા ગૃહમાં બળવાના થયા તો કોઈને માર ગજડ્યો, અને જડ્યો તો કોઈ કરી ગયો. ભીમે માર્યું પાટું, બધું ખુલ્લું કર્યું. એ ન તો શું કરત, બધા રીંગણાનો ઓળો થઈ જાત. ભીમ ગજબનો છે. એવી એવી વાતોમાં એને જે કમાલ કરી છે ભાઈ, અહ એ કથા ન બહુ કરાય. ભીમ જાણી ગયો અને એકદમ દોડ્યા. પછી ભીમનો પોકાર પડે ત્યાં તો ગરનાળા ગ્રજવા માંડ્યા. યુધિષ્ઠિરને ખબર પડી, સાથે નિકોલ અર્જુનને બધાને ખબર, બધા દોડ્યા. અને જયદ્રથને પકડ્યો ભીમે, મારવા જ માંડ્યો. ત્યાં ધર્મરાજ યુધિષ્ઠિર આવી ગયા. ભૈયા ભૈયા છોડ દો, ઉસકો છોડ દો, ધર્મની પૂછડી. અરે આ આતતાઈ કહેવાય, સ્ત્રીઓનું હરણ કરનારો કહેવાય, આને રેવાય નહીં. એ વાત કરતા કરતા દસ ધુમા મારી લીધા. જયદ્રથ પીડ્યો પીડ્યો કે તેરી ગૌ ગૌ કે તો આખો જ આખી જિંદગી કુંવારો રહું, પણ મને છોડી દે. તને છોડું તારી જયદ્રથ. આ વનમાં બેઠા બેઠા હજી શરીર અકડાતા, માંડ કામમાં આવ્યો છો તું. પણ ભીમને ઉતારીને યુધિષ્ઠિરે એક બાજુ કર્યો, ભૈયા હું થોડુંક ભૂલી ગયો છું, પણ કઈ કૌરવના સંબંધમાં થાય છે જયદ્રથ. એટલે યુધિષ્ઠિર મહારાજે કીધું, આપણો સંબંધી કહેવાય, ભલે વનમાં હોય તો કૌરવ હોય, આપણા ભાઈ છે, એને છોડી દો. ભીમે તોય ના છોડ્યો એને એમનેમ. અર્જુન પાસેથી તલવાર લઈ મૂંછ કાપી નાખી, અને વાળ બધા હતા ને ઉતારી બધા કાપી નાખ્યા. ટકો મુંડો એવો કરી નાખ્યો ને, એ હરખો ના કર્યો. તલવાર ફેરવી કેવો થાય? અને બે પાટા મારીને કાઢી મૂક્યા. ભાગ, મારો ભાઈ અત્યારે છોડાવે છે, એટલે નહીં તો તને અત્યારથી સીધો ઉપર જવા દઉં. એ જયદ્રથ ભાગ્યો. એહસાનમાં રહેવું જોઈએ ને, મને જીવતો છોડ્યો. પણ ત્યાંથી ઘેરે ન ગયો, સીધો વનમાં ગયો. ઘર મહાદેવની તપશ્ચર્યા આદરી, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. રાત અને દિવસ કૈલાસના શિવ ધ્રુજી ગયો. ઓહો હો હો હો, ખાતો નથી, પીતો નથી, હલતો નથી, ચલતો નથી, ડગતો નથી, ઊભો નથી થતો. આવી ગયા ઊભા થઈને ધ્રુજટી સામે. માગો માગો ભક્તરાજ, માગો. શું જોઈએ છે? સાવ ભોળા. એણે કીધું, મહારાજ માગું. હા, માગતે આવે. રાજી રાજી, 101% પ્રોમિસ, માગું એ આપશો? આપું. તારા જેવું કંઈ તપ ન કર્યું. મહારાજ મને વરદાન આપો કે પાંચે પાંડવોનો મારા હાથે મોત થાય, આપી દો વરદાન. તારે બીજું માગું તો માગ, એ હું નહીં દઈ શકું. આ મહાભારત ખોલ કે દેખના હો, આ એમાં છે બધું. અશાસ્ત્રી વાત નથી થતી, ઘણા હું જાણું છું, કથા સાંભળવા બેસે છે, પણ કાટખૂણા જ ગોતતા હોય છે. કાટખૂણા તમને સમજાતા ના હોય તો મને ડાયરેક્ટ મળો, બીજાને ના મળો. બીજાને મળીને બીજાને શું કામ તમે મિસગાઈડ કરો છો? મને મળીને વાત કરો ને. એટલે હું તને રક્ષણ, તારે આથી આ વરદાન મોતનું ન આપી શકું. કેમ મહારાજ? તમે કીધું તું પ્રોમિસ. આ વાત સાચી, પણ જેના ઉપર શ્રી કૃષ્ણનું છત્ર છે એને મહાકાલ પણ કાંઈ ન કરી શકે, હું શું કરી શકું? અમે તો એને આધીન છીએ. જુઓ જુઓ, કાંઈ ના થાય, બીજું માગી લે. મહારાજ મારે બીજું તો કંઈ માગવું નથી, હું ભૂખ્યો મર્યો. શિવજી કે જા, એક દિવસનું તને એવું વરદાન આપું કંઈક માગતો હોય એવું. એવું એક દિવસનું શું આપો? ચાલો એક દિવસ અર્જુન સિવાય ચાર ભાઈઓને તો રણ મેદાનમાંથી રોકી દઈશ, આટલું વરદાન આપો. અર્જુનને તો નહીં જ, એની દોસરી ઉપર શ્રી કૃષ્ણ બેઠા છે, એટલે એને તો હું રોકી શકું એવી તારી તાકાત મૂકી જ ન શકું. પણ ચાર ભાઈઓને તું એક દિવસ પૂરતો રણ મેદાનમાંથી તું એને જ્યાં ચાહે ત્યાં અટકાવી શકે એવી તાકાત તારામાં ભરી શકું, એક દિવસ પૂરતો. સવારે સૂરજ ઉગે, સૂરજ આસમે ત્યાં સુધી, હો રાતે નહીં પાછું. ભલે, આટલું વરદાન લઈને આવ્યો. અને મહાભારતનું યુદ્ધ થયું. અને પછી એ કથા તમે જાણો છો કે પછી જ્યારે અભિમન્યુ કોઠા વિંધવા જાય છે ત્યારે અર્જુનને જાણી જોઈને ચક્રવ્યૂહ દ્રોણાચાર્ય ગોઠવો છે, અને અર્જુનને પછી જાણી જોઈને બીજા જ સૈનિકો દ્વારા એને યુદ્ધનો લલકાર કરે છે. અને અર્જુન કે મહારાજ આ બાજુ રથ હાંકો, શ્રી કૃષ્ણએ કહ્યું દ્રોણાચાર્ય આ બાજુ છે, તો કે ના મને યુદ્ધનો પોકાર કરે અને હું એની સાથે લડું નહીં, સારું આ બાજુ જઈએ છીએ. અને પછી એમાં અભિમન્યુ મરાયો છે. એ વખતે આ બધા પાછળ પાછળ હાલતા હતા, કે યુધિષ્ઠિરે કહ્યું તો તું અભિમન્યુ રસ્તો કર, અમે ચારેય ભાઈઓ પાછળ છીએ. પણ જયદ્રથ આડો આવી ગયો અને ચારેય ભાઈઓની કારી ફાવીને અભિમન્યુનું મૃત્યુ થઈ ગયું, કારણ કે ત્યાં શિવજીનું વરદાન હતું.
કહેવાનું શું છે? કાળના નિયંતા છે. કાળ જેને કંઈ કરી શકતો નથી. ભાઈ ગોપાળાનંદ સ્વામી અગત્યાય પધાર્યા, 6 મહિના રહ્યા. પશુ પક્ષી કૂતરું ગાય ભેંસ નાનું બાળક 100 વર્ષનો ડોસો ડોસલું કોઈ મર્યું જ નહીં, મોત નહીં અગત્યાયના આખા સીમસીમાડામાં. કાળ રોજ આવીને આંટા મારીને વિયો જાય. અગત્યાયને સીમાડે આંટો મારી પ્રદક્ષિણા કરી સ્વામીને પ્રદક્ષિણા કરીને વિયો જાય. 6 મહિના નીકળી ગયા, કાળ થાકી ગયો કે આ તો ઉલટો સુલટો ક્રમ થાય છે સૃષ્ટિનો. છેવટે અડધી રાત્રે દાદા ખાચરના દરબારમાં મહાકાળ આવ્યા અને દાદાના લીમડાના દર નીચે શ્રીજી મહારાજ ઢોલિયા ઉપર પહોંચ્યા હતા, ત્યાં આવીને સ્તુતિ કરી. મહારાજ એકદમ જાગી ગયા, કાળ સામે ઉભો મહાકાળ. મહારાજ કે કેમ બહાર અડધી રાતે આવો છો? પ્રભુ ગોપાળાનંદ સ્વામી અગત્યરાયમાં બેઠા છે, મારું કર્તૃત્વ નષ્ટ થાય છે, સૃષ્ટિનો નિયમ પલટાય છે, એક પણ જીવને લઈ શકતો નથી, આપને શું ઈચ્છા છે પ્રભુ? મહારાજ મંદ મંદ હસતા કે સારું, હું સ્વામીને કહું છું કાલે ત્યાંથી વિદાય થશે એટલે પછી તને અવસર આપશે. સવાર પડ્યો અને ગોપાળાનંદ સ્વામી સંતોને કહ્યું, સંતો ચાલ. અરે સ્વામી આપણે કીધું ને આટલું એટલે રોકાવાનું છે આ ભક્તોને? સ્વામી કે બસ મહારાજે કીધું છે, હવે વિદાય થવાનું છે. અને ગોપાળાનંદ સ્વામી સંત મંડળે નીકળ્યા, અર્ધો ગાંવ ચાલ્યા, થોડું ગામને પાદર બહાર ગયા. ત્યાં એક વાવ હતી, ત્યાં સ્નાન કરવા માટે રોકાણા. એ વખતે 8 બ્રાહ્મણો આમથી હાલ્યા આવે, એ વાવે એ ઉતર્યા, એને નાવું ધોવું હોય ને. પણ આ સ્વામિનારાયણના સંતોને જોયા ને એટલે બહુ ગાળો નિંદા ને એવું બધું કરવા માંડ્યા. સીધું જ કાળે એ 8 જણાને ચાલ્યા અને ઝાડાને ઉલટી શરૂ. દુર્ગાશંકર જટાશંકર એકબીજાના હાથ ફેરે, વાં વાં હાલ્યું જાય, રાડે રાડને ભાંભળવા. સંતો જોવે, ગોપાળાન સાહેબ હશે એમાં. એક બ્રાહ્મણને અક્કલ સૂજી, એમણે કીધું કે આ આપણે પેલા સાધુઓની નિંદા કરીને એનું આ પરિણામ છે, જઈને પગમાં પડો. એ જેવા પગમાં પડો આવ્યા ગોપાળાન સાહેબ કે ત્યાં રહેજો, નાવા ધોવાનું બાકી છે તમારે, અડશો નહીં. ના મહારાજ, અમે તમારો અપરાધ કર્યો છે એટલે આવું થાય છે, હવે રક્ષા કરો. ગોપાળાનંદ સ્વામી સમજી ગયા, હવે આને રક્ષા નથી કરવાની, કાળને હુકમ આપ્યો છે તો થોડુંક કંઈક નૈવેદ્ય ધરાવવું પડે ને. એટલે કીધું હવે તમારા દેહનું રક્ષણ તો નહીં થાય, પણ તમે માફી માગી છે તો તમારા જીવનું રક્ષણ કરીશું. જાઓ દેહ મૂકો અને કાળે 8 જણાને પેલો ભોગ અગત્યરાયના ગોંદરે લીધો. કહેવાનું એ છે કે એનું ધ્યાન ધરનાર એક સાધુ જો કાળને રોકી દેતો હોય તો પરાત્પર સ્વામિનારાયણ પુરુષોત્તમની શક્તિની શી વાત કરવી. કાળના નિયંતા છે, પણ એમાં મનાય? સામે બેઠા હોય એમાં મનાય? દાદાના દરબારમાં બપોરનું ટાણું ઉનાળાનો વખત શ્રીજી મહારાજ આછી સફેદ ચાદર ઓઢીને હોતા હતા અને આજુબાજુ 2 પાર્ષદો 2-3 જણા બેઠા છે, સુરા ખચરના બધા બેઠા છે. તો મહારાજ થોડીક આમ નજર કરીને કાન ખુજરો નીકળ્યો આવડો, તે જોઈ ગયા. મહારાજ હડપદીને બેઠા થઈ ગયા. મહારાજ કે આ કરડે શું થાય? સુરા ખચ કે કરડે શું થાય? હોજો ચડે જ રહી. ના હું મરી જાઉં. હે બાપરે, આ તો કાન ખુજરો. એ મારે ઢોલિયો આમ લઈ લો. અરે રે, એ દરબારે નાખ્યો નાખ્યો, અરે કાન ખુજરો જ ગોતી રાખે. આઘા જઈને હુવડાવ્યા તે મહારાજ જરીક લાંબા થયા તો કાન ખુજરો એની ઈચ્છા ને, પાછો ગમે તે હળ કરીને ઢોલિયા પા. મહારાજ અહીંયા પહોંચ્યો. અરે રે રે, એ આને નાખ્યો નાખ્યો. ત્રીજે ચોથે સુરા ખાચર ને બધા હતા બેઠા હતા તો જોવે. હવે બીજો કોઈ સામાન્ય હોય તો હું કે, હું કાળનો નિયંત્રણ કાન ખુજરું તો વાંહી પીડ્યું છું. અને આ 3-4 વાર ઢોલિયો ફેરવા હોય ને એટલે સુરા ખાચર કે, મહારાજ તમારે છે ને જે નાટક કરવા એ કરો, અમને કોઈને કાંઈ સંશય નથી થવાનો. તમે કાળ માયાના નિંદતા છો, તમે કાન ખજૂરાથી બીવો ન બીવો, તમે જે કર્યો કરો, નાટક બંધ કરો, નિરાતે તમે હુઈ જાઓ, અમને હુવા દો. આ ધંધા અત્યારે કરવાની શું જરૂર છે? મહારાજ મંદ મંદ હસતા હસતા ચાદર ઓઢીને સૂઈ ગયા. બોલો, એને નિશ્ચય છે, બાકી કોઈ એવો ટણપો બેઠો હોય તો એને એમ થાય કે કાન ખજૂરાથી રાઈડ પાડે છે ને કે હું તો બધા એને રક્ષણ કરી દઉં. એમાં નિશ્ચય થવો, એ કાળ માયાના નિયંતા છે. અને એ નિશ્ચય જેની આપણે આરતી કરતા હોય, મૂર્તિ પૂજા કરતા હોય એમાં થાય, એ ખરું યથાર્થ તાત્વિક ભગવાનનો નિશ્ચય થયો કહેવાય. કાળ જેવા નથી, કાળના નિયંતા છે, કાળને આધીન નથી. માયા જેવા નથી, માયાને આધીન નથી, માયાના નિયંતા છે, માયાને આધીન નથી. વૃંદાવન ગોપમાં જ્યારે બાળકો બધા ગોપ બાળકો સાથે શ્રીકૃષ્ણ વાછડાઓ ચરાવવા જાય છે
અને એમાં ટીમણ કરે છે, સવારના પોરમાં સૂરજ ઉગ્યો છે અને પક્ષીનું આખું વંદરાય ગુંજે છે. એ વખતે બ્રહ્માને થયું કે હાલ કે બધા કહે છે કે પ્રગટ થયા છે ભગવાન, દર્શન કરવા આવું. ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણ એકના મોઢામાંથી માખણ લઈ લે, બીજાના હાથમાંથી કંઈ રોટલો લઈ લે, એઠું જૂઠું ખાય, આ બધી લીલા ચાલે. બ્રહ્માને થઈ ગયું કે આ નોઈરે ગોવાળ્યો પરબ્રહ્મ. ગોવાળ્યો તો ભગવાન હોતો છે, એમ કરીને પરીક્ષા માટે વાછડાઓ આઘા જતા હતા એ બધાને હરણ કરીને સત્યલોકમાં મૂકી દીધા. ભગવાન જાણી ગયા એટલે બાળકોને કહ્યું કે અરે વાછડાઓ દૂર ગયા છે, તમે એ રહેજો, જમો, હું વાછડા લઈ આવું, હાંકી આવું. ભગવાન દોડ્યા છે આ બાજુ, વાછડા લેવાઈ ગયા, બ્રહ્માનું કૃત્ય હતું એટલે ભગવાને પોતે વાછડાઓનું સર્જન કર્યું. લઈને આવ્યા તો ગોપ બાળકોને બ્રહ્માએ લઈ લીધા એટલે ગોવાળિયાઓને પણ સર્જન કર્યું. સંકલ્પથી સૃષ્ટિ, ગોવાળિયાની ટોપીઓ, ગોવાળિયાની લાકડીઓ, એને વગાડવાની શિંગડીઓ, વાંસળીઓના પાવા, મોજડીઓ, બધું જ ભગવાન થયા. સંકલ્પથી સૃષ્ટિ, માયા તત્વની જરૂર નથી પડતી, માયાને આધીન નથી. કુંભારને ઘડો કરવો હોય તો માટી ન હોય તો ના થાય. આ એવા છે કે એને માયા તત્વની જરૂર નથી, સંકલ્પથી પેદા કરી નાખે છે, માયાને આધીન નથી. આપણે ઊભા થઈ રહીએ ને, આપણે ઊભા થઈ રહ્યા, કુંભારને એક ખાલી એવડો ચાકડો ફેરવાનો, લાકડી ન હોય તો ઊભો થઈ રહી. માયાને આધીન નથી, માયા જેવા નથી. હે ભાઈ, તમે મને સાચું કહેજો, કોઈને મરતી વખતે રૂપિયામાં મન રહી જાય તો એનો મોક્ષ થાય કે દુર્ગતિ થાય? હે, દુર્ગતિ થાય ને, સોના ચાંદી હીરા માણેક રૂપિયા જર ઝવેરા તાતે, હે, દુર્ગતિ થાય. એના એ સોના ચાંદી હીરા માણેક ઠાકોરજીને અર્પણ કરો પછી મનમાં રહી જાય તો મોક્ષ થઈ જાય. ભગવાનને ગળામાં હાર પહેરી ગયો પછી હરિકૃષ્ણ મહારાજનો, ગોપીનાથજી મહારાજનો મુગટ યાદ કરો અંતકાળે ગમે ત્યારે, માયાના બંધન છૂટી જાય. માયા જેવા નથી, માયા બાંધે છે, આ એના એ પદાર્થોથી છોડાવી નાખે છે. માયા જેવા નથી. એક માંડવધારનો એક ભરવાડ ઘરડા આવ્યો અને ઘરડામાં બીજું તો બધું એને ઠીક લાગ્યું, પણ ઘરડાનો જે મંદિરનો દરવાજો આ બાજુ મોટો છે ને, એની ભાતીગળ બધી જે નકશીકામ, એનો રંગકામ, એ ઓલા ભરવાડને મનમાં ગરી ગયું. તે હાલતા ચાલતા પછી એને દરવાજો સ્વામિનારાયણનો, એ પદાભાઈ દરવાજો સ્વામિનારાયણનો ગઢડાનો, એ હક્કાભાઈ દરવાજો ગઢડા સ્વામિનારાયણનો, ઓહો, એ રાજાભાઈ ગઢડાનો દરવાજો કેવું પડે. એમ કરતા કરતા અંતકાળ આવ્યો અને ત્યાં તો અજવાળા થયા અને ત્રણ છોગલાવાળા મારો વાલો સહજાનંદ પ્રભુ આવ્યા ભરવાડને કે આલો અમારા ધામમાં, તમે કોણ? દરવાજાવાળા. જે દરવાજામાં જીવ રહી જાય તો મોત બગડે, પણ એ દરવાજો ભગવાનના સંબંધને પામ્યો છે તો ઉદ્ધાર થઈ જાય છે. એ પંચાળામાં ઓલા લુવારીઓને શેલણ પાયું હોય, રડબડતો ગોળ, ઘીની ધાર અને ઢીલા ચોખા, એને શેલણ કહેવાય. એ પીવડાવ્યું હતું તોય પેલો લુહારિયાને છેલ્લે અંતકાળે ભૂખ લાગીને ખાવાની ઈચ્છા થઈને શેલણ ખાવાની ઈચ્છા થઈ, આ ભાત ઘી ચોખા ન મળ્યું, પણ એમાંય શેલણ યાદ આવ્યું તોય સહજાનંદ સ્વામી એને તેડવા આવ્યા. નહીતર ભાઈ છેલ્લે છેલ્લે તમે ઘણા જો ને, કોઈ પુડલા મન રહી જાય, કોઈ હુખડી મન રહી જાય, કોઈ શીરામાં રહી જાય તો એ બધા મરીને અવગત્ય થાય ને પછી દીકરાની વહુવા હોય ને, દીકરાની એમાં આવે હુ કરાય, તમે કોણ છો? મને શીરો આપો. અરે પણ તારી ભલી થાય, હું કર્યું તે. અને અહીંયા શેલણ યાદ કરે તો શું થાય છે? માયા જેવા છે આ? માયા જેવા નથી, માયાના બંધ તોડી નાખે છે. માયાના નિયંતા છે, દેવી એશા ગુણમય મમ માયા ધુરતયા મામ એ માયા મેતામ તરંતી તે મામ એ પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ભગવાનને શરણે જાય, માયાના નિયંતા છે, એક ક્ષણમાં જીવની માયા કાઢી નાખે. નિષ્કુળાનંદ સામે લખ્યું છે કે શ્રીજી મહારાજને ભેટીએ ભેટતાની સાથે દેહ દશા પડી જતી. બોલો લ્યો, એને બથમાં ઘાલી નામ ક્યારે મહારાજ રાજી થઈને કે ઓહો આવો ભગત, આપણને લાગે કે શ્રીજી મહારાજ બથમાં ઘાલીને મળે છે, મળીને જે આમ કરે દેહ દશા ટાળી નાખે. શું એ મૂર્તિ, માયા જેવા નથી પણ માયાના નિયંતા છે. કર્મના અધીન નથી, કર્મના જેવા નથી, કર્મના નિયંતા છે. કર્મને આધીન નથી, આપણે જન્મ લઈએ છીએ ને કર્મને આધીન લઈએ છીએ અને કર્મને આધીન દેહ મૂકીએ છીએ, કર્મને આધીન બધું પામીએ છીએ. ભગવાન સ્વતંત્ર આવે છે અને સ્વતંત્ર વૈયા જાય છે. કર્મ જેવા નથી. તમે ઘરે જુઓ, ઘરને સફાઈ કરો, પોતા મારો, વાસણ ધુઓ, કેમ
કરવું પડતું હોય. આ અમેરિકા જાય ને એ બધા કરે જ, એ 50-50 જ કામ કરવાનું હોય. ઓલા આ લુગડા ધોવે તો ઓલા ઇસ્ત્રી કરે, બધા એવું હોય. એના કરતાં અહીં જલસા છે, હુકમ તો કરો. પણ તમે ઘેરે રસોડું બનાવો, સાફ સફાઈ કરો, ઉદ્ધાર થાય. બધા કરે છે, કોનો થયો? પણ એની એ વસ્તુ, ઠાકોરજીના મંદિરમાં થાળ કરો, રસોઈ કરો, હંજવારી વાળો, ઝાડુ લગાવો, વાસણ સાફ કરો, મોક્ષ થઈ જાય. ખેતરમાં ખેતી કરો છો, બાગ બગીચા ઉગાડો છો, ઘઉં ધાન્ય બધું ઉગાડો છો, બધું કરીએ છીએ, એમાં જીવિંસા થાય છે, ચૂલો સળગાવો તો જીવિંસા થાય છે, કર્મ કાંઈ પણ કરીએ બાંધે છે. પણ ત્યાં ખેતીવાડી કરતો હોય અને ઠાકોરજી ના અર્થે બાગ બગીચા કે ખેતીવાડી કે ધન ધાન્ય કાંઈ પેદા કરતો હોય તો ઠાકોરજીની ગતિને પામે, દિવ્ય ગતિ પામે, કર્મના બંધન છૂટી જાય છે. નહીતર કર્મ બાંધે છે, પણ આ કર્મ છૂટી જાય છે. આ કુકાવામાં મંદિર બંધાવતા હતા નાનદાસ સ્વામીને, તો પછી હરિભક્તો બધા સેવા કરે, એક જણો ઉલટા ખોપડું ને તો રોજ આવીને હરિભક્તોને ભરમાવે, એટલે આ પાયા ગાળો આમાં ઓલા હાપોલિયા જીવડા મરે, કેટલા બધા તમે જોવો, બધા ચકલા બના કાબરિયા બાબરિયા વીણે છે, આ તમે મરી જવાના, બધા નરકમાં જાય છો ને, આવડા આવડા જીવડા પણ છે, આ પાપ કરો પાપ. વાત એ હાજી ખેતીમાં, એટલે તો કીધું છે ને, 100 ચાસ ખેડૂત પાડે ને તો એમ એક ચાસ લોહીનો ભરાય ને એટલી જીવ મરતી હોય છે, એ તો હકીકત છે. એટલે તો ભાઈ ધર્માદો કરવાની કંઈક વાતો કરી છે બધા એને. એટલે ઓલો રોજ આવીને હરિભક્તો ઢીલા પાડે, પછી કોક એવા હોય ને તેને થાય ખળો પાપ થતું હોય છે. પછી નાનદાસ સ્વામીને વાત કરી, એટલે નાનદાસ સ્વામી બીજે દી આવીને ઉભા રહ્યા ને એમાં ઓલો નીકળ્યો, એટલે એને વળી વાત કરી, એ મહારાજ આ બધા પાપ કરે પાપ, એ આ કોને માથે? સ્વામી કે જો આ મંદિર થશે, આ હજારો લોકો ભજન કરશે પેઢી દર પેઢી, એનું જે પુન થાય ને એ આ બધું મંદિર ખોદવા વાળાને પાયા ગાળવા વાળાને એ બધાને પુન થશે, તો પણ એનું પાપ કોને જાય? પાપ છે ને જે આમાં અવગુણ લે ને એને પાપ જાય. ગયો એ ગયો તે દિન ઘડી નાદ દોધી. કહેવાનું પાપ સંસારમાં લાગે છે, ભગવાનને અર્થે એક ક્રિયા હોય તો પાપ શું ઉલટાનો મોક્ષ થઈ જાય છે. નાવડામાં હીરા શેઠ હતા, એ ઓળ બાય હતા, બાજુમાં રહેતા છે, એને 2-5 પૈસા આપે ને જ્યારે મંદિરને વાળવા ચીવડા ઓળીપો કરવાનો હોય એને બોલાય આવે, પૈસા લઈને બાઈએ કામ કર્યું તો એ ડોશી જ્યારે મરવાનું થયું તો શ્રીજી મારા તેડવા આવ્યા. ડોશીમાં કે મારે તમે કોણ? તો જેને તમે ગાયર કરતા હતા ને એ છું. અરે મેં પૈસા લઈને ગાયર કરી છે. તોય કોની કોની ગાયર કરી? નોકરાણી તો થઈ પણ કોની? એટલા માટે તમે ચાલો, તો એનું એક કર્મ પણ મોક્ષના માટે દ્વાર બની જાય છે. એટલે કર્મ જેવા નથી, કર્મને આધીન નથી. પ્રારબ્ધના લેખ મટી જાય, કર્મને માથે મેખ નાખી દે, મીટાવી દે, સોળીનું દુઃખ કાંટે મટાવી દે, આવા એ છે. પણ એ સમજાવી તો પરાત પર એવી શક્તિ ધરાવે છે, કર્મ જેવા નથી. હવે જે કર્મના બંધન છોડાવી દેતા હોય એને કર્મ જેવા કેમ કહેવાય? સાદી સીધી વાત ભાઈ, અઘ એટલે પાપ. એ અઘ શું કામ કહેવામાં આવે છે? કે ભોગવા વગર છૂટક્યો ન થાય એટલે એને અઘ કહેવાય, ભોગવા વગર નાશ જ ન થાય એટલે અઘ એટલે પાપ કહેવાય. પણ ગમે એટલા પાપ કર્યા હોય પણ ભગવાનનું નામ જપ કોઈ કરે તો બધા પાપ બળીને ભસ્મ થઈ જાય. લ્યો આ કાયદો જો, હવે જેનું નામ લેવાથી આ કર્મ બંધન જન્મ જન્મના છૂટી જતા હોય તો એ મૂર્તિને શું કહેવું? અને કરોડો દ્રષ્ટાંતો છે, ખાલી નામ જપે. વાલિયા લૂંટારાએ શું કર્યું ભાઈ? અને પાપ કેટલા? મહાઋષિ આદિકવિ વાલ્મીકી ઓહો કર્યું શું? ઉલટા નામ જપત જગજાના વાલ્મીક ભયે બ્રહ્મ સમાના. મરા મરા બોલતા હતા, મારવાનું કામ કર્યું હતું ને એટલે મરા મરા 3 વાર બોલે, તે વચમાં 1 વાર રામ આવે. તોય કર્મ નિર્જરા નામ લેવાથી થઈ ગઈ તો એ મૂર્તિને શું કહેવાનું? પણ અહીંયા ઘણા લોકોને તરત સંશય થાય છે. હવે જોજો સંશયોની વાત થોડી થોડી. એટલે ભાઈ ભગવાન છે ને એના કોઈ નામ ન હોય, અરૂપ કહેવાય, નિરાકાર કહેવાય, નિરંજન કહેવાય, નામરૂપ તો મિથ્યા કહેવાય. ભગવાન નિરાકાર છે, સતતત્વ છે, અને એનું એક જ નામ જો લેવું હોય ને તો ઓમકાર એ જ, બીજું કશું નહીં.
ઓમકારનો જપ કરો, એ સિવાય બીજા નામ તો મેન તમે આપેલા છે આ લોકમાં, લોકોએ આપેલા છે નામ, પણ સનાતન નામ શું છે? ઓમકાર. ઓમકારનો જપ કરો, બાકી આ રામ રામ કરો, કૃષ્ણ કૃષ્ણ કરો, સામેદાન સામેદાન કરો, એ તો આપણે લોકમાં દુનિયા વિશે આપણા જેમ નામ હોય મંજીભાઈ, કાનજીભાઈ, ભીમજીભાઈ, રામજીભાઈ એવું છે, એનાથી કાંઈ ન થાય. ઓમકાર જપો, ઓમકાર. આવ્યો ને સંશય? એ ભગવાનમાં માને છે, પણ અહીંયા જે સામે બેઠા છે એમાં એને પ્રતીતિ નથી આવતી, એના નામમાં પ્રતીતિ નથી આવતી, એના રૂપમાં પ્રતીતિ નથી આવતી. આજે ઘણા છે, હોય છે. એટલે નરસિંહ મહેતાએ એ વખતે લખ્યું છે, નામ તણો વિશ્વાસ ને આવે ને ઊંડું તે ઊંડું શોધે રે, જાનવી તીરે, એટલે ગંગાને કિનારે, જાનવી તીરે તરંગ તજીને, પછી તટમાં જઈને કૂપ ખોદે. ગંગાને કિનારે કૂવો ખોદે નરસિંહ મહેતા કે એના જેવો છે, નામમાં વિશ્વાસ નથી આવતો, ઊંડું ઊંડું ઉતરતો જાય છે. અને સબલ બ્રહ્મ કહેવાય, નિર્મલ બ્રહ્મ કહેવાય, ફલાણું બ્રહ્મ કહેવાય, નિષ્કલ કહેવાય, નામ જપો સીધું સાધું, પણ વિશ્વાસ ના આવે. નરસિંહ મહેતા કે શું કરે છે, પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા, નરસિંહના સ્વામીની લીલા ઓલા મતિયા કહે છે માયા, એને માયા લાગે છે. ન થાય ભાઈ, એ તો આપણને થોડો ઘણો આશ્રય ને વિશ્વાસ છે એટલા, બાકી તો એવા કેટલાય લોકો પડ્યા છે કે જે આમાં વિશ્વાસ જ લાવતા નથી. અને આપણે જેને ભગવાન માનનારા જે લઈને એમાં પણ ઘણાને મોટી તકલીફ છે, બધા જ ભગવાનના ચરિત્રો એને ગળે નથી ઉતરતા. હે, સીતા ત્યાં ગળે ઉતરે છે? જો આવ્યો ને માયા, આપણે જે વાત જાણ્યા, ભગવત તત્વ એવું છે ને કાંઈ કાંઈક અટકચાળો કરે જ, એ આપણી કસોટી માટે. હવે તમને સંશય થાય છે કે નહીં? તમે જાણો છો કે આ તમારા જેવા નથી? જુઓ, ઘણા ઘણા સારી સારી કથા કહેનારા, સારા સારા પુસ્તકો લખનારા, બીજી ઘણી ઘટનાઓ, પણ એમાંની એક ઘટના તમને કહું, ખાંડવ વન દહનની કથા આજે પણ ઘણાને ગળે ઉતરતી નથી. ખાંડવ વન, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન જમુનાના કિનારે બેઠા હતા, અગ્નિદેવ સામે આવીને ઊભા રહ્યા, એટલે ભગવાને કીધું, અરે શું આવવું થયું, પધારવું થયું. અગ્નિનારાયણે વિનંતી કરી કે મહારાજ પ્રભુ, આ ખૂબ યજ્ઞો થયા અને હવિષ્યાનમાં ઘી ને આવા દ્રવ્યો ખાઈ ખાઈને મને અજીર્ણ થઈ ગયું છે, એટલે હવે કંઈક ઉપચાર કરો, શું કરીએ, કંઈક વન ઔષધિનું જો હું ભક્ષણ કરું તો મારું અજીર્ણ મટે, તેના માટે શું કરવું? ખાંડવ વન દહન કરો. ઇન્દ્રપ્રસ્થની બાજુમાં ખાંડવ વન, આડબીડ જંગલ ભાઈ, આ જમાનાનું થોડું 5,500 વર્ષ પહેલાનું આડબીડ જંગલ, હજી તમે બ્રાઝિલમાં જાઓ તો ખબર ન પડે આ જંગલમાં ખોવાઈ ગયા પછી જડે નહીં. એક જણાને ઘેર કૂતરો હતો ને પાળેલો, પછી થાકી ગયો હતો, એને ઘરવાળાએ કે આ તમે છે ને ક્યાંક છોડી આવો જંગલમાં, એટલે મોર લોહી પીતો મટે, તે ઓલો કૂતરાને લઈ મૂકવાઈ ગયો જંગલમાં, ગયો મૂક્યો, માંડ માંડ ઘેરે પાછો આવ્યો ત્યાં ઘરવાળા ખીજાણા, ક્યાં મૂક્યા એવા કૂતરો, તમારી પેલા કૂતરો આ ઘરે આવે ફળિયામાં આવીને બેઠો છે. ઓલો કે ઈ ભગવાનની મહેરબાની માય ને કે કૂતરો પાછે આવ્યો, જંગલમાં મૂકવા ગયો પછી હું જ ભૂલો પડી ગયો, કૂતરા એ રસ્તો કાઢ્યો ને વાહ વાહ આવ્યો, તે ઘર ઝડ્યું, મને કાંઈ જડવાનું હતું જ નહીં, આ કૂતરા એ ગોતી કાઢ્યું અને એને જડી ગયો, કારણ કે એ નિશાની મૂકતા જાય. આપણે એને થોડું શીખવાડ્યું છે ભાઈ, આ તો કુદરતની સૃષ્ટિ જુઓ તમે, કૂતરાને ઘર જડે આપણને જડે નહીં. એવા આડબીડા ખાંડવ વન, અનેક હિંસક પ્રાણીઓ, અનેક આદિવાસી આ તે બધા લોકો વસે, અને અર્જુન અને શ્રી કૃષ્ણ રથ ઉપર સવાર થયા છે અને અગ્નાસ્ત્રોનો વરસાદ કર્યો છે. આહા, ચારે બાજુથી ભળ ભળ વિશાળ જંગલ, લીલું સૂકું બળે ગગનચુંબી આકાશની જ્વાળાઓ, અને પશુ પક્ષીઓના ચિત્કાર, વનવાસી લોકો બહાર નીકળવા આવે તેને ફંગળી ફંગળીને અર્જુન અને શ્રીકૃષ્ણ પાછા આગમાં નાખી દીધી, પ્રાણીઓને આગમાં નાખી દે, તીર મારી મારીને વનવાસીઓ બાળકો સ્ત્રીઓ અબળાઓને ફેંકે, એકને છટકવા નથી દેતા. આવી ક્રૂર અઘોર કથા ખાંડવ વનની, આજીજી કરે એને બચવા માટે પેલા લોકો, પણ અર્જુન અને શ્રીકૃષ્ણ પકડી પકડીને ભડભડતી આગમાં ફેંકી દે, જાણે ત્રાસવાદીઓનો તાંડવ ખેલ મચ્યો હોય. આ કથાને ભલભલા પચાવી નથી શકતા, આવું ઘોર કૃત્ય અર્જુને અને ભગવાન શ્રીકૃષ્ણે શું કામ કર્યું, આવા આ હિંસા કરવાની શું જરૂર હતી, ગળે ઉતરે.
આ નજરે તમે જુઓ તો પાપ એટલે કેવું, એ બાળકોએ, સ્ત્રીઓએ, વનવાસીઓએ, આદિવાસી, એ સિંહોએ, મૃગલાઓએ, નાના નાના સર્પો, કોઈને છટકવા દીધા નથી. યક્ષો, કિન્નરો કેટલા વસતા હતા, બધાને બાળીને બાફી નાખ્યા. હાય હાય હાય, આ આ આ સહન નથી થતું એમ. એટલે તમે જોજો, આજે પણ ઘણા શ્રી કૃષ્ણને માનનારાઓમાં અમુક લોકો આજે પણ છે, જેજી એમ કહે છે કે 11 વર્ષ ને 52 દિવસના શ્રી કૃષ્ણ વ્રજ ગોકુળમાં હતા ને ત્યાં સુધી જ અમે માનીએ છીએ, પછી અમે માનતા નથી. કેમ? પછી બગડી ગયા. રીતસર માને, એટલે તમે એને જો તમે એમ કહો જય શ્રી કૃષ્ણ, તે નહીં બોલે. તમને ક્યાંય એવું મળે તો તમે કહેજો, એ આ વાત કરી તેની માયલા છે. તમે કહો જય શ્રી કૃષ્ણ તો જય જય શ્રી ગોકુલેશ કહો તો જ બોલે. પછી બગડી ગયા, કારણ કે પછી તેણે હું હું કર્યું છે, ખબર છે ને, એટલે એ બગડી ગયા. એટલે એ ભગવાન બગડી જતો હોય તો તમને કોણ સુધારશે? પણ એ તાત્વિક સ્વરૂપ સમજ્યા નથી, એને સમજાવવા વાળા નથી સમજ્યા. ત્યારે ભગવાન બગડતો નથી. ખાંડવન દહન કરી નાખે, રામાનંદ સ્વામી કે રઘુનાથ દાસને આવળના પાંદડાની લોપરી વાટી નીલકંઠને શરીરે ચોપડું છું, એમાંય તને અવગુણ આવે છે, પણ આખા બ્રહ્માંડના જીવને ખાંડી વાટી લસોટીને આવડી લોપરી કરીને આ નીલકંઠને શરીરે બાંધું ને તો મને પાપ તો ન લાગે, પણ ઉલટાના બ્રહ્માંડના બધા જીવોનો ઉદ્ધાર થઈ જાય એવો આ છે. પણ એ આવવું ને ત્યારે ભાઈ, એ ત્યારે એ નિશ્ચય થવો એ કઠણ છે. એ રઘુનાથને થતું કે આને પરસેવો નથી વળતો, અમે કેટલી આવેલોનો હોથ રામાનંદ સ્વામી વાળે છે. એટલે મહાભારતનું યુદ્ધ હોય, તમે એકે હરખું રીતે માર્યા કોઈને, ભીષ્મ દાદાને એ રીતે, દ્રોણાચાર્યને એ રીતે, કથા નથી માનતા, પણ ભીમને એ રીતે માર્યો, કર્ણને એ રીતે માર્યો, એકે સાચું કામ નથી કર્યું. એટલે દેખાય છે, એટલે ઘણા લોકોને મહાભારત પણ કઠે છે. ગીતાના કૃષ્ણને માનીએ છીએ, મહાભારતના કૃષ્ણને નથી માનતા. કૃષ્ણના ટુકડા, અરે ભાઈ, એ બગડતું તત્વ બગડતું નથી. જુઓ, એટલે જ્યારે છેલ્લે અસ્વસ્થામાં બ્રહ્માસ્ત્ર માર્યું, ઉત્તરાના ગર્ભમાં બ્રહ્માસ્ત્ર મૂક્યું, મૃત પરીક્ષિતનો જન્મ થયો, સાવ ડેડ બોડી, હાવ બાળક મરેલું જન્મ્યું ઉત્તરાને, અને એ વખતે ભગવાન શ્રી કૃષ્ણને બોલાવ્યા છે ને આવ્યા છે. બે હાથ ફેલાઈને અવકાશમાં શ્રી કૃષ્ણ બોલે છે. મહાભારતનો યુદ્ધ પતી ગયા પછીની ઘટના છે, અને મહાભારતમાં શું થયું, ખાંડવનમાં શું થયું, એ બધું જાણીએ છીએ ને કથા. અને શ્રી કૃષ્ણ હાથ ફેલાવીને કહ્યું, હે દિગ્પાલો, હે દેવતાઓ, હે બ્રહ્માંડના દેવતાઓ, મેં સ્વપ્નમાં પણ ક્યારેક ખોટું ન કર્યું હોય તો આમ બરેલું બાળક જીવતું થજો. અને એ જ વખતે પરીક્ષિત બેઠા થયા છે. ક્યાં કર્મ લાગ્યું? એક નેતાએ આ કથા સાંભળી લીધી લે ને, એને મનમાં ગરી ગયેલું. એ કે એ લોકનાયક, તો હું લોકનાયક છું, અને એને પાપ કાંઈ ન અડે, મને ન અડે, કારણ કે હું સમાજને માટે કરું છું, સમાજ માટે જીવું છું. એટલે રાજનેતાને એમ થઈ ગયું, હું લોકનાયક છું, કૃષ્ણ લોકનાયક છે. એમાં કરવું નારાયણ, આ એક કટાક્ષ કથા આવી હતી, મેં વાંચી હતી, મને અત્યારે યાદ આવી, હું તમને કહું છું. તે એક હોસ્પિટલની મુલાકાત ગયેલો છે ને, એમાં એ બેઠો છે ને, ત્યાં કોઈનો ચિત્કાર આવ્યો, બહુ રડવા જેવો અવાજ આવ્યો. એટલે આ રાજનેતા કે આ કોણ રડે છે, તો કે નેતાજી આ એક મહિલા છે, એને મરેલું બાળક અવતર્યું છે ને, એટલે એ રુદન બહુ કરે છે. અરે, અને યાદ આવ્યું, હું લોકનાયક, ચલો ચલો, મરેલું બાળક અવતરે તો જીવન થઈ શકે. અને નેતાજી પધાર્યા, લાંબો છપનિયો, લાંબો કોટ ને, આવે નેતાજી, કીધું રાખો, અને હાથ ઊંચા કરીને કહ્યું, હે દિગ્પાલના દેવતાઓ, સાંભળો, મેં સ્વપ્નમાં પણ ક્યારેય ખોટું ન કર્યું હોય તો આ મરેલું બાળક છે એ સજીવન થઈ જાય. બાળક તો જીવતું ન થયું, બાળકની માં મરી ગઈ. એટલે તને કર્મ લાગે, ઓને ના લાગે, તું એ બે લોકનાયક સરખા નથી. કેરોસીન ને પાણી બે સરખા લાગે, પણ કેરોસીન કાટ કાઢી નાખે ને પાણી કાટ ચડાવી દે. ભાઈ, બે સરખા લાગે, બે વાસણ ભર્યા હોય તો શું લાગે, કોઈને ખબર થોડી પડે, પણ એક કાટ લગાડી દે ને એક કાટ કાઢી નાખે, એમ લોકનાયક શ્રીકૃષ્ણ જુદા છે. એ ખાંડવન બાળી નાખે ને તોય એમ થાય દિવ્ય છે. એ શ્રીજી મહારાજ 5મા, 7મા, મધ્યના 13મા, 4થામાં એમ સમજાવે છે
કે જેવું પર સ્વરૂપ નિર્બંધ છે, નિર્લેપ છે, માયારહિત છે, એવું ને એવું માનવ સ્વરૂપમાં જે ચરિત્રો કરે છે એવું જ નિર્લેપ છે, એવું જ દિવ્ય છે. એટલે 78માં શ્રીજી મહારાજે કહ્યું, ભગવાન સારી ક્રિયા કરે, નરસી ક્રિયા કરે, હારે અથવા જીતે, શોક કરે કે રાજી થાય, પણ ભગવાનની તમામ ક્રિયાઓ છે એ કલ્યાણકારી છે, એમ જે સમજે એને યથાર્થ નિશ્ચય થયો છે. કુબજાનું ચરિત્ર ક્યાં સમજાય? હવે ઘણાને એમ થાય કે અરે કુબજા પાસે ભગવાન ગયા, હવે હકીકતમાં ઉદ્ધવજીને ભેળા લેતા ગયા. બોલો, કુબજાની પાસે ગયા ત્યારે, હવે કુબજા એના કાકા કહેવાય, કાકા આ ભત્રીજા. રાત્રે તે કુબજાને ત્યાં ગયા અને ઉદ્ધવ કાકાને શું કહે છે શ્રીકૃષ્ણ, હજી જુવાન શ્રીકૃષ્ણ, કાકા તમે દરવાજે ઊભા રહો, કોઈ અંદર ન આવે, હું કુબજા પાસે જાઉં છું. અને આખી રાત કુબજાના મહેલમાં રહ્યા. સવારે શ્રીકૃષ્ણ બહાર નીકળ્યા, ઉદ્ધવજી એમનેમ દરવાજે પહેરો ભરે છે, હાલતા થયા તો ઉદ્ધવજી કંઈ બોલતા જ નથી. શ્રીકૃષ્ણને પરસેવો વળી ગયો. એમણે કીધું, કાકા તમને કંઈ શંકા નથી થતી? તો કે શાની? અરે કુબજા સાથે આખી રાત રહ્યો. અરે મહારાજ, એમાં શાની શંકા? તમે પહેલેથી જ એના લોહીના શરીરના કણ કણમાં તમે જ બેઠા છો, પછી એમાં એની પાસે બેસો, એમાં મને શાની શંકા છે? ઉદ્ધવજીને કાંઈ ન થયું, અને આજે સેંકડો વર્ષ પછી કેટલાયની પચતું નથી, કેમ? ત્યાં ગયા શું કામ? જવાય જ નહીં એવી રીતે, પારકા બૈરાને ત્યાં જવાય જ નહીં. આ લોકની અંદર ખોટો પ્રચાર થઈ જાય, વ્યભિચારને પોષણ મળી જાય. આવા મૂળ ગ્રંથોમાંથી ચરિત્રો જ કાઢી નાખવા જોઈએ, સમાજને ખોટી પ્રેરણા મળે છે. આવા ચરિત્રોનું ગાન પણ ન કરાય, આ આ બહુ ગંદી ચીજ છે. ખોટી પ્રેરણા મળે છે. ભાઈ હું તમને એ કહું, ખોટી પ્રેરણા શ્રીકૃષ્ણમાંથી જ મળે એવું થોડું છે, જેને જ્યાંથી લેવી હોય ત્યાંથી મળે. ખોટું કરવું હોય એને કઈ શ્રીકૃષ્ણ શીખવાડે છે? જે ભાગવતમાં નથી માનતા, શ્રીકૃષ્ણમાં નથી માનતા, કેવળ નિર્ભેળ એક સતચિત બ્રહ્મને જ માને છે, અહમ બ્રહ્માસ્મિ સર્વમ ખેલવિદમ બ્રહ્મ એકમ દ્વિતીયમ બ્રહ્મ, એવું બ્રહ્મ તત્વને, સચચિત તત્વને જ માને છે, બીજા કોઈ આકારને નથી માનતા, એવા બ્રહ્મવાદીઓ વેદાંતિઓ પણ વ્યભિચાર કરે છે. ક્યાં બેઝ ઉપર? સ્ત્રીને ભોળવે. કઈ રીતે? આમાં કૃષ્ણ લીલાને બાને ભોળવનારા થયા છે સમાજમાં, ખોટું નહીં, પણ ઓલા લોકોને છે જ નહીં શ્રીકૃષ્ણને લીલાનું ભોળવવાનું. એ કેમ ભોળવે છે? કે જો ભાઈ બ્રહ્મ છે, બ્રહ્મ અસી બ્રહ્મ એટલે હું બ્રહ્મ, તુસી બ્રહ્મ તુંય બ્રહ્મ, અસી બ્રહ્મ તૃષી બ્રહ્મ, બ્રહ્મ બ્રહ્મ સબ એક હે, ઇન્દ્રિયા અપના કામ કરે, બ્રહ્મ સદા નિર્લેપ હે. હવે આ લૂપ સોલ લઈ આવે જ છે ને, જેને ખોટું કરવું છે એ ગમે ત્યાંથી છીંડા ખોળે છે. ઉલટાનું, શ્રીકૃષ્ણ કુબજાની પાસે બેસે અને એમાં તમને વિષયનો વ્યવહારનો જે સંકલ્પ થયો ને એ જ તમારો માયિક ભાવ છે, એ નિર્વિષયી છે. એમને મળ્યા એટલે તરત આપણી માનુષી બુદ્ધિ એટલે તરત સ્ત્રી પુરુષના વ્યવહાર યાદ આવે. નિરર્થક છે એ તત્વ, સમજાયું જ નથી, એને વિષયોનો આનંદ જ નથી. ઉલટાને એને સ્પર્શ કરે તો એ વિષયો ઉડી જાય. એ તો સચ્ચિદાનંદ સ્વયં પોતે છે, એને વિષયો થકી આનંદ નથી. ઉલટાના એના દર્શનથી વિષયો ઉડી જાય છે. તમને મનમાં ઉઠે છે કે એની પાસે બેઠા એટલે વિષયોનો ભોગ છે મનમાં આવ્યું, એ જ કસોટી માટે આ ચરિત્ર છે. ત્યાં બેઠા છે, લ્યો બોલો, એને પોતાના સ્વરૂપનો એને રસ પીવડાવ્યો છે, શું ખબર છે? પણ વિષયોની જે કલ્પના થાય છે ને એ આપણા મનમાં ઉઠે છે કે નહીં એના માટે આ ચરિત્ર છે. બાકી વિષયોથી એ સુખી થાય છે અને વિષયોનો વ્યવહાર એને છે એ વાતમાં માલ નથી. જો એમ મનાતું હોય તો એ તત્વ ઓળખાયું નથી. આવી રીતે કાળ માયા કર્મ સ્વભાવ ગુણ પુરુષ એ બધાથી એ ભગવાન પર છે, નિર્લેપ છે. ઉલટાના એમના નામ રૂપ ગુણ ચરિત્ર ક્રિયા બધા જ કલ્યાણકારી છે, એવો માનુષી સ્વરૂપમાં નિશ્ચય થઈ જાય ત્યારે યથાર્થ નિશ્ચય થયો છે. અને જ્યારે આવો યથાર્થ નિશ્ચય થાય એને પછી કાળ કર્મ માયા એમાં ક્યાંય પ્રતીતિ આવતી નથી. જીવનમાં સુખ દુઃખ આવે ત્યારે કોઈ બીજી આસ્થા માંડવા જતો નથી, સમજવાનું હવે એને પાકો નિશ્ચય થયો છે. એ પ્રારબ્ધના રોદણા નથી રોતો. કોણ છે કાળમાં એને નિંદતા? હરિ કરેશો હોય એવું જેને દ્રઢ થયું, આ મારી સામે મૂર્તિમાં બેઠો છે એનું કર્યું થાય, ત્યારે એને યથાર્થ એ સ્વરૂપ ઓળખાયું છે. હવે બહુ મજે કી બાત, એ પ્રથમના 63માં વચનામૃતમાં છે કે જેને યથાર્થ નિશ્ચય થયો હોય
એના લક્ષણ કેવા હોય, પાક્કો નિશ્ચય થયો હોય. એટલે જ આપણે 62 અને 63 બે ભેળા લીધા છે. બેયનો પાયો અને વિસ્તાર બહુ મજાનો છે. પછી મહારાજે આપણને એમ ભ્રમ ન થઈ જાય કે હા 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 અત્યારે જે વાત થઈ ને એ પ્રમાણે આપણે તો કાળ કર્મ માયા ને નિંદતા માનીએ છીએ, બધું છે અને આપણને પાક્કો નિશ્ચય થઈ ગયો, આવો ભ્રમ કરી જાય. એ ભ્રમનું નિરાકરણ 63મું વચનામૃત કરે છે. એ સાંભળવા જેવું છે. શ્રીજી મહારાજને પૂછ્યું છે કે મહારાજ પાક્કો નિશ્ચય યથાર્થ જે તમે કહો છો એ હોય તો એના લક્ષણ ક્યાં છે, આપણને સમજાય એવા લક્ષણો હવે બતાવે છે. એક, શ્રીજી મહારાજ પહેલું કહ્યું કે જેને પાક્કો નિશ્ચય હોય ને એને અત્યંત નિવૃત્તિપરાયણ વૃત્તિ હોય, પ્રવૃત્તિ જરાય કરવી ગમતી ન હોય એવી નિવૃત્તિ વૃત્તિ હોય અને અત્યંત ત્યાગશીલ વૃત્તિ હોય એવાને પણ અમે ગમે તેવી આજ્ઞા કરીએ પ્રવૃત્તિ કરવાની, તો તત્કાળ હરખ ભેર એ પ્રવૃત્તિ ગમે તેવી કઠણ હોય તોય કરે અને પ્રવૃત્તિમાં જોડાઈ જાય પણ મનમાં કોઈ કચવાટ ન થાય, કોઈ શંકા ન થાય, જરાય મનમાંથી પાછો ન પડે તો સમજવાનું એને પાક્કો નિશ્ચય છે. નિષ્કુળાનંદ સ્વામી ક્યાંય જોડાય? ધોલેરા સાચવે. ગુણાતીતાનંદ સ્વામી ક્યાંય જોડાય? જૂનાગઢ સાચવે. ખોરાસાના રાજાભાઈ ખાલી ઘરના એરે વાંધો પડ્યો, કથા જાણો છો લાંબી આપણે કેવી નથી, ખાલી એમણે એક વાણિયાને કહી રાખેલું કે સાધુ આવે ને હું ખેતરે ગયો હું તો એને સીધું સામાન મારે ઘેરથી તે પહોંચાડી દેવાનું. એટલે ભગત હશે રાજાભાઈ ખેતરમાં, સાધુઓ 2-5 જણા આવ્યા, પેલા વેપારી નાના દુકાનવાળાએ જઈને એમને ઘરનાને કહ્યું કે સાધુ આવે છે સીધું આપો અને બૈરા ખીજાણા મારા રોયા, અમારા જ ઘર ભાળી ગયા છો, તમારા ઘર બળી ગયા છે. બૈરાઓની આવી જ વાણી હોય એ ખરખી, હો અમારા જ ઘર ભાડ્યા છે, તમે બીજાને હળગી ગયા છે એમ કરીને વાસણ પછાડ્યું તો એટલે વાણિયો તો વયો ગયો. પોતાના ઘરેથી લાવીને સીધું સામાન જમાડ્યું, સાધુ હતો પછી વ્યા ગયા. સાંજ પડી, ભગત હાંજને ટાઈમે બળદગાડાને બધું લઈને આવ્યા એટલે વેપારીની દુકાને પૂછ્યું એટલે વેપારીએ કીધું એ રાજાભાઈ જરાય ઘરમાં ઝઘડો કરતા નહીં, આ તો હું તમને કહી રાખું, મેં સીધું આપી દીધું છે સાધુઓને, પણ તમે મહેરબાની કરીને ઘરમાં ડખો કરતા નહીં, મને સેવા મળે મારે કરવાની હોય પણ તમે મને કહી રાખ્યું એટલે હું ત્યાં જાઉં, પણ આવું થયું. રાજાભાઈ કાંઈ વાંધો. અને પછી ભાઈ ઘરે જઈને કીધું સાધુ આવ્યા હતા અને આ બધું માગ્યું તો તમે સારું થયું ન દીધું, એટલે બૈરાને એમ થયું કે મારા પક્ષમાં આવી ગયા, તું બહુ ઘર હાંચવે છે. એ વાત સાધુ આવે જ રાખી, આપણે બધું દીધે રાખીએ તો આપણે છોકરા જે કાલે વાર મોટા કરવાના છે, એને 4 સડિયુંનો વેદ કરવાનો છે, એને વરાવા ભણાવવા છે, બૈરાઓને ઘરેણા ચડાવવાનો હોય, તું બહુ ઘર રખી ભાઈ છો, હું તો બહુ રાજી થયો, હવે ગમે ત્યાં બહાર ગામ જાઉં ને તો મન જરાય વાંધો ન આવે. બૈરા તો બહુ ખુશ થયા, ઉલટાનું વધારે થોડું ભેંસનું દોયેલું દૂધ આપ્યું અને રાજાભાઈ આહિર ડાંગર પણ પી ગયો, કોઠામાં પી ગયા, બોલ્યા નહીં. થોડા દાડા થયા ને પેલા વેપારી વાણિયાને કહી રાખેલું, એને ખોટો કાગળ લખાયો એના પિયરીમાંથી કે તમારા ભાઈ બહુ બીમાર છે, એક દંડો શ્વાસ ઉપડ્યો છે અને છેલ્લી ઘડી છે, મળવું હોય તો મળી જાઓ. એ કાગળ પાછો વાણિયા જ લખ્યો ને વાણિયો લઈને દેવા આવ્યો ને વાણિયે વાંચ્યો, રાજાભાઈ શીખવાડેલો વાણિયે વાંચ્યો. પહેલાં તો અભણ પ્રજા બહુ હતી ને, રાજાભાઈ ડાંગર અંગ્રેજી ભણેલા હતો, હા રાજકોટમાં સર માલકમને ભગવાન સ્વામિનારાયણ મળવા આવ્યા ત્યારે દુભાષા તરીકે રાજાભાઈ ખોરાસાના ડાંગર હતા. હવે એ તોય ઓલા વાણિયા પાસે એને કાગળ વંચાયો, વાણીએ કીધું ભાઈ બીમાર છે તમારા ઘરવાળાને, એક દંડો શ્વાસ આવેલો, ઘડિયો ઉપડી ગયો છે, મળવું હોય તો. અરે રાજાભાઈ કે એને ઘરવાળાને, લે તો હું અત્યારે ને અત્યારે નીકળું તારા ભાઈને મળી આવું. ભાઈ મારો છે, તમારે શું જઈને છે, તમે રહ્યો હું જાઉં. રાજાભાઈ એને જ મોકલવા હતા. સારું તો એમ કરો એ તમે જઈ આવો, પણ જો વાર લાગશે કદાચ વૈયા જાય પેલું મોડું થાય એમ કરો, ઘરેણા બરણા કાંઈ ન લઈ જતા, હુતક લાગે એટલે એ મૂકી દો હોય જે હોય તે, પછી એને પહેરવા હારા ન લાગે. એટલે હા કે હુતક થઈ જાય તો પછી પહેરાય ઘરેણું, ઓલી મુશ્કેલી થાય, બધું ઘરેણું ઉતરાવી લીધું, ઓલા ગયા આમ આણે વાળું પોટલું, ઘરને માર્યું તાળું, પાડોશીને દીધી ચાવી અને આવ્યું વહેલું ગઢડા, મહારાજની પાસે બધો ઢગલો કર્યો ઘરેણાનો, મહારાજ આ ઘરેણા તમારા, હું તમારો સાધુ કરો. મહારાજ બધી કથા જાણી, વૈરાગ તો આમ આ ભાવ જેવો હતો. મહારાજ કે સાધુ થવું છે કે અમે કંઈ એમ કરવું છે? હે મહારાજ તમે કયો એમ કરો છો એમ? પરોતભાઈનું હાથી હાંકો જાઓ, હવે આ ફેંકીને આવ્યા હોય અને તાજો વૈરાગ હોય, જરા જૂનો થઈ ગયો હોય તો વયો જાય હાથી હાંકવા, પણ આ તાજો જાઓ પરોતભાઈનું હાથી હાંકો, એના છોકરા નાના છે, એને અખંડ વૃત્તિ રહેતી હોય, ભજનમાં ધ્યાન રહેતું હોય, તમે સંભાળી લ્યો. હવે ખોરાશ એને અગતરાયની જમીન એક શેઢે, આ બાજુ એના બૈરા કામ કરતા હોય, છોકરા કામ કરતા હોય અને અહીંયા રાજાભાઈ કામ કરતા હોય, જાતા જાતા મહારાજે આજ્ઞા કરેલી, એક શેર લોટ ખાઈને રહેજો,
આ રાજાભાઈ ખોરાસાવાળા પરોતભાઈનું કામ કરે, એક શેઠે કામ કરે, બૈરાવ છોકરો આમ દેખાતા હોય આ માણસ અહીંયા કામ કરે, અને ફક્ત બાજરાનો એક શેર લોટ એક ટાઈમ લઈ લે, પાણીમાં ગોળી અને પી જાય. બે મહિના કામ કર્યું તો 14 વર્ષ સુધી કામ કર્યું, પણ કોઈ દિવસ એમ ન કીધું મહારાજ હવે મને સાધુ તો કરો ના, ગમે તેવી પ્રવૃત્તિમાં જોડે એને નિશ્ચય યથાર્થ છે. આપણે જોડાઈએ નહીં હો, એ આપણે બધા જે કહીએ કે આ હા એ આમ નિશ્ચય પાકો, શેનો નિશ્ચય પાકો, નહીં કરવું એ નિશ્ચય પાકો, પ્રવૃત્તિમાં જોડાઈ જાય તો એને મહારાજ કે પાકો નિશ્ચય છે. પણ એ તો સામે હતા ત્યારે, અત્યારે શું અર્થ લેવાનો? એ કે સૌને પોતપોતાના જે ધર્મની આજ્ઞા કરી છે ને, એ આજ્ઞામાં જરાય આગો પાછો ન થાય તો એને યથાર્થ ભગવાનના સ્વરૂપની ઓળખાણ થઈ છે. બીજું કે ભગવાન અને ભગવાનના ભક્તોને અર્થે જેટલી સેવા પ્રવૃત્તિ કરવાની આવે, નાની કે મોટી, ઉત્સાહભેર કરે, અતિ ઉત્સાહિત થઈને સેવા કરે. આવી સેવા મને ક્યાંથી મળે, આવો અવસર મને ક્યાંથી મળે? એ પેલા કમળસિંહભાઈ વામજા માંગરોળના હોય, બીમાર હોય ને ઝીણાભાઈ દરબાર કહેવાય, પણ ખાટલાનો માથે પાય ઉપાડીને ઘરે લઈ આવે અને એની સેવા કરે, મને આ ક્યાંથી મળે? એક જણાએ ભાવનગરના મહારાજા પોરબંદરને દરિયે હવા ખાવા આવ્યા છે, ન્યારે રહ્યા છે, અને આ એક જણો ત્યાંય ફરવા આવ્યો છે, એમાં રાતે પેલા ભાવનગરના મહારાજાને હોકો પીવાની ઈચ્છા થઈ, તો રાતે કંઈ મળ્યું નહીં, તો આ પેલા માણસે ક્યાંકથી હોકો લાવીને ભરીને ભાવનગરના મહારાજાને આપ્યો, એને હોકો એને પીધો, વાત તો પૂરી થઈ ગઈ, પણ આ માણસને આખી જિંદગી કોટો રહ્યો કે મેં ભાવનગરના મહારાજને હોકો ભરી દીધો હતો, ભાવનગરના મહારાજ હોકો, આટલો એને કોટો. કોઈ કાંઈ બતાવે ને તો કે ભાવનગરના મહારાજને હોકો ભરી દીધા હું છું, આગળે જઈશ ને તરત ઓળખી જશે ને તને ઘાણિયા ઘાલીને તેલ કાઢી નાખશે, બધા ડરી જાય. આવો કોટો રહીએ કે ભગવાનને ભગવાનના ભક્તની સેવા મળી હોય તો એને એવો પગલે પગલે લપ માની ન કરે. બાકી તમે ગામડાઓમાં મંદિર થઈ જાય છે, પછી આરતી ઉતારવા વાળા નથી રહેતા, ઝાલર વગાડવા વાળા ન હોય, એટલે ઇલેક્ટ્રિક નગારા આવ્યા. એવી જાણો પૂજારી એ વગાડવું ચાલુ કરીએ નગારો, આરતીના હાથ આઠ ઘૂંબડા મારી લે, પછી ચરણામૃતની ઓલી ટબુડી લઈને બેહે, પછી કોઈ આવે તો આપે, નહીં તરી પોતે પીને વિયો જાય. હવે આ આ નિશ્ચય ભગવાનને વારા કાઢવાના, નિશ્ચયને મહિમા હોય તો સેવા થાય. નિજમ ઠાકોરજીને શણગાર, એ આરતી પ્રસાદ તો જો એને સમજાયું હોય તો એને અહો થાય, આ ક્યાંથી મળે, આ ક્યાંથી મળે. જેમ જેમ સેવા કરતો જાય ને એમ એમ થતું હોય કે આ સેવા મને ક્યાંથી મળે, લપ માનીને કરે તો ન થાય, તો એને નિશ્ચયને મહિમા નથી. બીજી વાત કહી શ્રીજી મહારાજે કે ગમે તેવો આકરો સ્વભાવ એની પ્રકૃતિ સાથે જડાઈ ગયો હોય, કામી ક્રોધી લોભી ઈર્ષાળુ ઝઘડાળું, બડબડ બડબડ બોલવાનો, વાંકું બોલવાનો, નિંદા કરવાનો, અવગુણ કરવાનો, ગમે તેવો સ્વભાવ એના જીવમાં જડાઈ ગયો હોય, ટાળવા મથતો હોય, ન ટળતો હોય, પણ એમ જાણે કે ભગવાનનો સંતોનો આગ્રહ છે કે આ ન જોઈએ, તો એ જ ક્ષણે મૂકી દે, જેનાથી ભગવાન પહોંચવાય છે હવે આ ન રાખ. સ્વભાવ છૂટી જાય તો સમજવાનું કે એને ભગવાનનો યથાર્થ નિશ્ચય છે, કારણ કે એને ભગવાન અને ભક્તોને સંતો રાખવા છે, પોતાનો સ્વભાવ રાખવો નથી. આપણે શું કરીએ છીએ, સ્વભાવ રાખીએ છીએ અને ભગવાનના સંતો ભક્તોને કાઢી નાખીએ છીએ. અને એ જેને નિશ્ચય હોય એ સ્વભાવ તત્કાળ છોડી દે, અને સ્વભાવ છોડવો આકરો છે ભાઈ, પ્રકૃતિ મૂર્ધની એ વર્તી. તમે લગ્ન કરવા જાઓ ત્યારે પાગ પહેરો, પછી એમાં કલગી નાખી હોય ને, એ કલગી છે ને મૂર્ધની એ વર્તતે, આગળ આગળ જ હોય આમ, એ વાયર કર્યો હોય ને એમાં લાલ બલ્બ રાખ્યો હોય ને ડટ્ટો વળી વરરાજાને ખિસ્સામાં નાખ્યો હોય, વળી અહીંયા લબક ઝબક થતું હોય ને ગીત ગવાતા, વીરો મારો જગમગ ઓ જગમગ થાય. નાના ભાઈ આ તો આ જમણા પગમાં હાથ, બીજા પગમાં 10 કપાસી છે, વીરો મારો ડગમગ ડગમગ, આમાં ક્યાં ઝગમગ ઝગમગ થાય એવું છે કાંઈ. એમ સ્વભાવ કલંગીની જેમ વર્તે, મૂર્ધની એ વર્તે, જાય નહીં એવો સ્વભાવ. બે ભાઈબંધો, એમણે કાંઈ ધંધો નહીં, પછી વિચાર કર્યો કાંઈક દુકાન કરીએ, તો કરિયાણાની દુકાન નાખી. હવે કોઈ ગ્રાહક આવે નહીં, સવારથી હાંજ બેઠા રહીએ, બે ત્રણ દી થઈ ગયા, એટલે બે જણા કે હાળા કોઈ ગ્રાહક આવતા નથી તો આપણને ધંધો આવડશે કેમ, કારણ કે આપણે ક્યારેક કર્યો તો છે નહીં, માંડીને બેઠા છે, કામ કામને શીખવાડે, પણ કોઈ આવે તો શીખાય, અને કોઈ આવતું જ નથી તો ધંધો કેમ શીખાય. તો ઓલો બીજો કે શું કરીએ, એમ કર હું થડે બેહું, તું ગ્રાહક થા, કમસે કમ અનુભવ તો થાય. એટલે એક જણો શેરી નાખી ગયો, એક જણો દુકાને થડે બેઠો, એટલે ઓલા ગ્રાહક બનીને આવવાનું હતું, એ આવ્યો, આવીને એક આવડી શીશી લઈ અને ટેબલ ઉપર મૂકી, લ્યો
એક કિલો ગોળ આપો. ઓયલો કે મૂર્ખા, શીશીમાં ગોળ, શીશીમાં ગોળ લેવા આવવાનું તો અક્કલના ઓછવીર. ધંધો કઈ આવડે છે? ખરીદ કરતા આવડતું નથી. વહે તો પાછો. ઓયલો ગયો, હરખો ગ્રાહક થઈને આવ્યો, વળી શેરી નાખે દઈ, આંટો મારીને પાછો આવ્યો, ટેબલ ઉપર શીશી મૂકીને કે એક કિલો ખજૂર આપો. એટલે આમાં ખજૂર ન આવે, ગોળની ના પાડી, ખજૂર લઈને આવ્યો આમાં. વહે જા પાછો, તને નહીં આવડે, તું થળે બેસ, જો હમણાં હું ગ્રાહક થઈને આવું છું. એટલે આ થળે બેઠો શીશીવાળો, આને ઓયલો ગયો ગ્રાહક થઈને આવવા માટે. એને આવી અને સીધું એમ જ કીધું, શેઠ સાહેબ એક કિલો ગોળ આપો. કે આ કે શીશી લાવ્યા છો? આ છે ને, આ વાત મને એકલા એકલા સાંભળીને તો બહુ દાંત કાઢું. અરે છે એવું કહેવાની વાત શું છે? સ્વભાવ જાય નહીં, ન જાય ભાઈ, સ્વભાવ જતા છે, શીશી લાવ્યા છો. પણ આવા આકરા આદત નથી જતી તો કામ ક્રોધી લોભી ઈર્ષાળો ઝઘડાળો નિંદા કુથલીખોર આવા સ્વભાવ, ચોરી છુપીથી કામ કરવા, આ કરવું તે કરવું, ખોટું બોલવું, કપટ કરવું, દગો કરવો, છળ કરવું, પ્રપંચ કરવું, આવા બધા સ્વભાવ જીવમાં જડાઈ ગયા હોય, એ જો ભગવાનનો નિશ્ચય હોય તો એક ધડાકે નીકળી જાય, તો સમજવાનું કે ભગવાનનો હવે પાકો નિશ્ચય થયો છે. બીજી વાત કરી કે જેને યથાર્થ ભગવાનનો નિશ્ચય થયો હોય એને ભગવાનના ભક્તોનો સંતોનો ક્યારેય અવગુણ આવે જ નહીં. લ્યો, એ તો સતત મહિમા જ સમજે, અવગુણ દેખાય ને તો આમ આઘો કરી નાખે, અને જે ગુણ ગુણ હોય ને એને મમળાવે. કેવા ગુણ છે, ઓહો કેવા ગુણ છે! સ્વભાવ તો હોય મારામાં છે, હા, પોતાનો અવગુણ લે, બીજાના ગુણ લે, મારે કે તો સમજવાનું કે એને ભગવાનનો મહિમા ને નિશ્ચય યથાર્થ થયો છે. પણ જેને અવગુણ દેખાતા હોય અને એ જ કૂટતા હોય તો ભગવાનનું સ્વરૂપ નિશ્ચય મહિમા એને સમજવામાં આવ્યો નથી. મધ્યના 13મા વચનાર્થમાં શ્રીજી મહારાજે કહ્યું કે ભગવાન જે જગ્યાએ બિરાજતા હોય એ જગ્યાને પણ નિર્ગુણ જાણે. ભગવાનના વસ્ત્ર, વાહન, અલંકાર, ખાન પાનાદિક પદાર્થ એને પણ નિર્ગુણ જાણે, જેને નિશ્ચય છે એને. અને મહારાજ કહે છે કે આવો જ્યારે નિશ્ચય થશે ત્યારે તમને કામ ક્રોધાદિક જીતવાનો પ્રયાસ નહીં પડે. આ બધાને દિવ્ય જાણે એટલું નહીં, મહારાજ કે પૂર્વે જે ભક્તો થયા છે, ઉદ્ધવ, અક્રૂર, વિદુર, સુદામા, ગોપ, ગોપીઓ, એ બધા ભક્તોનો જેમ મહિમા સમજે છે એમ આજના સત્સંગીઓનો મહિમા સમજે તો સમજવાનું એને ભગવાનનો યથાર્થ નિશ્ચય થયો છે. છે ને બધી વાતો તો બાપલા, હવે આપણે કહીએ છીએ નિશ્ચય છે, નિશ્ચય છે, પણ બહુ કાચો છે ને. સુંદરિયાણામાં રુગનાથભાઈ પટેલ હતા, સામાન્ય ખેતી ને બધું હતું. એને એકને સત્સંગ, બીજા બે, હજી યમરાજ શાહ વગેરે કોઈ સત્સંગી નહોતા થયા. એટલે એ વખતે 69 કાળ પડ્યો, શ્રીજી મહારાજ વખતનો સમય, નંદ સંતો બધા 500-600 એનો નિર્વાહ કરવાનો, ભિક્ષા માગે તો ક્યાં મળવાની હોય. એમાં રુગનાથભાઈ બલભદ્રાનંદ સ્વામીના 50 સંતોનું મંડળ હતું, એમને જઈને પ્રાર્થના કરી, સ્વામી તમે અમારે ગામ આવો. સ્વામી કે એકાદ દાડો રહેશું, ત્રણ ઘર છે, બહુ તો ત્રણ દી રહેશું, પછી ત્યાં ભિક્ષાનો માથાકૂટ થાય અને ગામમાં કોઈ સત્સંગી હોય નહીં એટલે પછી ભાર પડે. મહારાજની પણ આજ્ઞા હતી કે કોઈને દુઃખી થાય એવું નહીં કરવાનું, એટલે અમે પછી વૈયા જઈશું. તો કે તમને ભિક્ષા મળે, બીજે ગામમાં આપે તો ક્યાં વાંધો છે, આ તો જોશું. આવ્યા, 50 સંતો રોકાયા, ગામમાં કોઈ સત્સંગી હતા નહીં, ભિક્ષા તો આપવાના હતા જ નહીં કોઈ. રુગનાથભાઈ રાત્રે રાત્રે બધી ગોઠવણ કરે, દિવસે જે જે બીજા એવા હોય ને ભલા માણસો, એને ઘેરે કોઈને ત્યાં ચોખા, કોઈને ત્યાં દાળ, કોઈને ત્યાં બાજરો, કોઈને ત્યાં ઘઉં, એવું બધું મૂકી આવે. એને કે જો ભાઈ દુષ્કાળ છે, તમે ખાજો. અને સાધુ આવે ને અને ભરી ભરીને દીધું સીધું સામાન કે આ ભિક્ષા આપજો, એટલે તમને પુન્ય થાય. ઓલે કે આવું અનાજ એ કોકનું પુન્ય પરબારું ખાવાનું મળે તો કોણ ના પાડે? એટલે સાધુઓનું 50 મંડળ રોકાણું, રોજ નવે નવે ઘરેથી ભિક્ષા મળી જાય, સંતોને થયું. એટલે રુગનાથભાઈ કહે, સ્વામી ભિક્ષા બધા આપે છે, એ બધા ગુણભાવવાળા કેવા સારા સત્સંગીઓ થયા છે, તો પછી શું વાંધો છે? બલભદ્રાનંદ સ્વામી કે બીજે ગામ જઈએ અને કોઈ આવું ન મળે તો વળી કોઈને પીડા થાય. રોકાણા 2 મહિના નીકળી ગયા અને બધું ખાય કોનું? રુગનાથભાઈનું. 69 કાળ રુગનાથભાઈનો બાપ સત્સંગી નહીં પાછો, ચોરી છુપીથી આ બધું કરે, પણ એવો મહિમા, હા,
એમાં આત્માનંદ સ્વામી ફરતા ફરતા આવ્યા. બલભદ્રાનંદ સ્વામીને કીધું તમને કંઈક વિચાર આવે છે, મહારાજની આજ્ઞા છે, બે બે મહિના પડ્યું રહેવાનું. પણ સ્વામી અહીંથી બધા ભક્તો એવા છે કે બધા ભિક્ષા આપે છે, બને જ નહીં ને, ત્રણ ઘર સત્સંગીના કોણ તમને ભિક્ષા દે, ખબર નથી, આપણને બધા મારી મારી તોડી નાખે છે. અને અહીં તમને એમ ભિક્ષા આપે કોઈને આપણને ખબર છે બધાની. પણ સ્વામી ના બોલાવો બધાને, રઘુનાથભાઈ કીધું બધાને બોલાવો, એ બધાને બોલાવ્યો, બધા બેઠા. એટલે રઘુનાથભાઈ શીખવાડ્યું, તેને કીધું હા હા, સંતોએ કીધું ભિક્ષા આવે છે, હા આ ભાઈને ત્યાંથી આવે છે, આ ભાઈને ત્યાંથી આવે છે, બધા ઘણા બધા હો 20-25 જણા બેઠેલા. એટલે કે બસ સ્વામી આ બધા આપે છે, અને બધા રઘુનાથભાઈ કે બધા સત્સંગી થઈ ગયા છે. આત્માનંદ સ્વામી કે તમે બધા સત્સંગી થઈ ગયા છો, હા હા અમે તો સાધુ અને મહિમાથી હા સાચવીએ છીએ. તો બોલો સાધુ, આ તમારા ગ્રહસ્થના પંચ વર્તમાન બોલો. હવે એ કંઈ શીખવાડેલું નહીં, એટલે હવે દારૂ નો પીવો, વાંધો નો ખાવો, આ પંચ વર્તમાનની કાંઈ ખબર નહીં, એટલે બધા મોઢા ઢળી ગયા. એટલે પછી એમાંથી હતા એ બોલી ગયા કે અમને ભાઈ કાંઈ સત્સંગ નથી, અમે કાંઈ વર્તમાન જાણતા નથી, અમને તો રઘુનાથભાઈ આવી રીતે આપ્યું છે એટલે અમે આમ કરીએ છીએ, પૂન મળતું હતું ને પરબારું. એટલે આત્માનંદ સ્વામી કે રઘુનાથભાઈ તમે આ શું કર્યું, તમને ખબર છે કાલે સવારે અનાજ ખૂટી જશે. સ્વામી મેં નક્કી કરી રાખ્યું છે અનાજ ખૂટી જાય ને એનું. સ્વામી આવો લાભ, મને આંખમાંથી આંસુ પડી ગયા, દુષ્કાળ છે, હું કમાઈ કમાઈને અનાજ ભેળું કરું છું, મારો બાપ કુસંગી છે, મારા બૈરા કુસંગી છે, અમારા ગામમાં બીજા કોણ સત્સંગી, આખી જિંદગી જિંદગી કમાઈને ભેળું કરું, જો આવા અવસરે સાધુના કામમાં ના આવે તો મહારાજ મને બહુ અજંપો રહેશે. એટલે મારે તો સાધુઓને જમાડવાતા મારું લેખે લાગે, અને બીજું સાધુઓનું દર્શન અને રોજ કથા વાર્તા અમૃત થાય છે, મને આનંદના ઓડકાર આવે છે મા બાપ. પણ રઘુનાથ ભાઈ અનાજ ખૂટી જાય પછી શું કરો, એ સામે મેં નક્કી કરી રાખ્યું છે. ખૂટી જાય એટલે શું, અનાજ ખૂટી જાય ને એટલે આ સંતોને હારે મારે સાધુ થઈને હાલી નીકળવું. ઓહો હો, મેં નક્કી કરી રાખ્યું સાધુ થઈ જવાનું. આત્માનંદ સ્વામીની આંખમાં આંસુ આવી ગયા. એ ભગત, આવા આવા નિર્ણય ન લેવાય, તમારી ભાવના બરાબર છે, પણ આત્માનંદ સ્વામીથી બોલાઈ ગયું, ભગત ભગવાનને ખવડાવો ને તમારું ખૂટે. આપણો ભગવાન ભિખારી નથી કે તને ભિખારી કરી નાખે, જેને તમે વાર્થે વાપરો છો એ ભગવાન ભિખારી નથી, ભિખારી કરી નાખે. નહીં ત્રી એક જણો આવેલો જતો તો ભિખારી કીધું, એ ભાઈ સાહેબ હે કુછ દે દો, ધડધન ખીસામાંથી 100 રૂપિયા નોટ કાઢીને ભિખારીને દીધી. ભિખારીને નોટ તો આપી, પણ જોયું ન તો એને લાગ્યું કે આ ભિખારી જન્મથી હોય એવું નથી. એટલે એણે કીધું આમ તો સારા કુળવાળો હોય એવું લાગે છે. એટલે પૂછ્યું, ભાઈ ભિખારી તું કેમ આવી રીતે લાગતો જ નથી જન્મથી કોઈ એવી રીતે ભીખ માંગ હોય, એમ તારું જોતા એમ લાગે છે કે તું ઊંચ કુળનો જન્મેલો ભિખારી કેમ થઈ ગયો. તો કે હું તમારી જેમ જેમ તેને 100 રૂપિયા નોટ આલી દેતો હતો ને એટલે હું થઈ ગયો. એટલે ખેંચી લીધી 100 રૂપિયા નોટ, પાછી લઈ લીધી, એને દે ને તો ભિખારી વેળા આવે. પણ પુરુષોત્તમ નરસિંહ મહેતા કહે છે, દેવાવાળો નથી દુબળો અને ભગવાન નથી રે ભિખારી, હજી અખંડ રોજી હરિના હાથમાં. ઓહો, હું રામગીરીઓ લખી છે નરસિંહ મહેતાએ, મારે ગાવાનો અભરખો રહી ગયો. પણ હવે જવા દો, બીજું શું, પણ સવારમાં એ ગાતા હોય મનમાં મનમાં તો આમ થાય, ઓહો કોઈ વનવગડો હોય ને ત્યાં લલકારતા હોય ને ભજન કરતા હોય ને તેના જેવો સુખ નથી, મજા પડી. તો નરસિંહ મહેતાનો અનુભવ બોલે છે ને, દેવાવાળો દુબળો નથી, ભગવાન નથી ભિખારી. આત્માનંદ સ્વામી કે ભગત જાઓ જાઓ જાઓ, સ્વામી નારાયણ ભિખારી થોડા છે કે એને માટે તમે વાપરો, તમે ભિખારી થઈ જાઓ, જાઓ સંતોને રાખો, અમે રાજી છીએ. આત્માનંદ સ્વામી બીજે ગામ ગયા, મંડળને રાખ્યું, દુકાળ ઉતરી ગયા, અને એ વર્ષે ભગતને 400 મણ અનાજ પાક્યું. ગામમાં બધાને 20 મણ 40 મણ 20 મણ 40 મણ ભગતને પાક્યું 400 મણ અનાજ. એનો બાપો કે, રઘુનાથ આ અનાજનો વરસાદ કેમ થયો? રઘુનાથભાઈ કે, મારા બાપા આ સાધુ આવ્યા હતા ને, એને હું જમાડતો હતો ચોરી છૂપીથી, તમે સત્સંગી નહીં તમે અપાઈ દો નહીં, એટલે એ સાધુઓને જમાડ્યું ને, એટલે 400 મણ અનાજનો વરસાદ થયો છે. તે મારાથી છૂપ્યું છૂપું, તમે સત્સંગી નહીં એટલે મારે છૂપું જ કરવું પડે ને. એનો બાપ કે, ભલા માણા
એ મારાથી છૂપું હુકામ દેવું, હું સત્સંગી નથી. એટલે ને હાલ તારા સાધુ પા હું આજથી સત્સંગી થાઉં, છોડે દાડે જમાડ સાધુને જા. એનો બાપે સત્સંગી થયો, એની ઘરવાળી સત્સંગી થઈ, એના છોકરા સત્સંગી થયા, અને જેણે જેણે રાંધીને ખાઈ ગયા હતા તોય એ બધાય સાધુની સેવા કરી બધા સત્સંગી થયા, અને સુંદરિયાણોનો સત્સંગ હજી બેઠો છે. હવે આવો મહિમા બજારમાં લેવા જવાય? એને યથાર્થ નિશ્ચય છે, એને ભગવાન અપાર મહિમા છે, તો એને યથાર્થ નિશ્ચય થયો છે. શ્રીજી મહારાજે પછી એક વાત કરી કે ભગવાનની કથા વાર્તા કીર્તન ભજન એનો પણ અતિશય મહિમા સમજે, અતિશય ઉત્સાહથી કરે, તો સમજવાનું કે એને ભગવાનનો યથાર્થ નિશ્ચય થયો છે. આપણે 10 મિનિટ ધૂન લાંબી થાય તો એ જોવા માંડે, એ ભાઈ ઝાંઝવાળા ડબલ કરો ડબલ કરો. યથાર્થ નિશ્ચય, આ તો આપણે કહીએ છીએ ને એકાંતિક થઈ જ્યા છે, બહુ કાચો છે નિશ્ચય, બહુ કાચો છે. હજી એક વાત મહારાજે પ્રથમના 72માં કરી છે. મહારાજ કે જેને યથાર્થ નિશ્ચય હોય ને એને કેવું વર્તે જોજો. મહારાજ કે જેને યથાર્થ નિશ્ચય હોય એને એમ થાય કે જે દિવસથી મેં ભગવાનનું દર્શન કર્યું છે અને આશ્રય કર્યો છે તે દિવસથી મારું કલ્યાણ તો થઈ ચૂક્યું છે. હવે મારું જે દર્શન કરે ને એનું પણ કલ્યાણ, મારું કોઈ વચન માને એનું પણ કલ્યાણ, મારા ગોળાનું પાણી પીવે એનું પણ કલ્યાણ, મારા હાથનો કોઈ રોટલો ખાય એનું પણ કલ્યાણ, મને ભાવેથી કોઈ વંદન કરે એનું પણ કલ્યાણ. આવું વર્તે તો મહારાજ કે યથાર્થ નિશ્ચય છે. અબજી બાપાશ્રી, બાપાશ્રી એની વાડીએ બળદિયામાં જતા હતા. પ્રસંગ કહું, આપણે સાંભળીએ તો છીએ સત્સંગમાં, ભાઈ સત્સંગીના ગોળાનું પાણી પીવે તો એનો ઉદ્ધાર થાય છે, સાંભળીએ છીએ ને, મનાય નહીં ને વાત, કારણ ખબર હોય ને આપણો ગોળો કેવો, આપણે કેવા. પણ તમે જુઓ મહિમા, એ મહિમા દેખાય કે ન દેખાય, હો ભગવાનને ધરાવેલું પાણી છે ને બદલી નથી જતું પણ ગુણ બદલાઈ જાય છે. એ ગોળામાં નાખ્યું હોય તો એ જે પીવે એનું સારું થાય, જે પીવે એનું કલ્યાણ થાય, પણ તમે ધરાવીને પીતા હો તો. અબજી બાપા ખેતર જતા હતા, તરસ લાગે એટલે મારાને ધરાવેલો જળનો લોટો પિત્તળનો લઈ હાલ્યા વાડીએ. હવે ભગતનો તો મહા અનાદિ મુક્ત રાજભાઈ વિભૂતિ આવે કે ન આવે એવા મુક્ત પુરુષ ઓલિયા, હાલતા ચાલતા સમાધિ દશા વર્તે, જીવ દશા ટાળી નાખે બથમાં ગાળીને લેતો એવા. તે જતા હતા રસ્તામાં એક ઝાડનો છાંયો આવ્યો તો બાપા ત્યાં બેઠા, ઘડીક ધ્યાન કરું, એ ધ્યાન કરવા બેઠા બાજુ લોટો મૂકીને, પછી ધ્યાનમાંથી મારે ઊભા થઈ ને તો વૈયા ગયા, લોટો પીળ્યો રહ્યો, પાછા ઘરે વૈયા આવ્યા. એમાં ઓલો ચમાર નીકળ્યો ત્યાંથી ગામનો, તો એને વૈયાનું તો આવું જ ગોતતા હોય, એમાં એને લોટો વાળ્યો તો પાણી જોયું તો પાણી ચોખ્ખું હતું, પી ગયો અને લોટો ઘરે લઈ ગયો. વર્ષો વૈયા ગયા ભાઈ, એ ચમારનો અંતકાળ આવ્યો. અંતકાળે એને આ બાપાશ્રી દેખાણા અને ભગવાન સ્વામિનારાયણ દેખાણા. એટલે ચમાર કે તમે કોણ? તો જેને લોટો રાખ્યો છે ને એનો ભગવાન નહીં આ. હા હા હા, આ બાપાને તો ઓળખું ને, હા તે મારો લોટો પી ગયો હતો ને પાણીનો, એટલે તને અમે તેડવા આવ્યા છીએ. આ હા હા, હું કેટલાય વખતથી જોઉં કે આ લોટો કોનો, આજ ખબર પડી બાપા તમારો લોટો, મને ખબર હોતો ઘેરે આપી જાત. અરે પણ પાણી પી ગયો એમાં? હા એમાં. ઓહો, તો એના છોકરાને બૂમ પાડી, એટલે એ હકલા એ હકલા એ હકલા આવજે. હા મને અબજી બાપા તેડવા આવ્યા છે, આવેલો લોટો છે ને એ હું પાણીનો એનો પડ્યો રહ્યો તો પી ગયો, એ લોટો ઘરમાં રહી ગયો, કલ્યાણ તો મારું થઈ ગયું આવ્યા તેડવા, પણ ઋણમાં રહી જાય લોટો ઘરમાં રહેશે, મને વચન દે. સરસ મજાની એક રાસ ગૂંથી અને બળદિયા માટે હાંકવા માટેને રાસ એમના છોકરાઓને જઈને આપી આવજે અને માફી માગજે કે આ બાપાનો લોટો રહી ગયો તમારા ઘરમાં, એની આ રાસ આપું છું અને અમારો બાપનો ઉદ્ધાર કરી દીધો. એટલે એ પછી જય સ્વામિનારાયણ કરીને ચમાર વૈયા ગયા, એના છોકરાએ રાસ ગૂંથી અને એમને ઘેરે દેવા આવ્યા, ત્યારે આ વાતનો પ્રકાશ થયો. એમ ગોળાનું પાણી પીવે એના પણ ઉદ્ધાર થાય, પણ મહિમા વસ્તુ આવે છે. હવે આવો મહિમા, હો હવે આપણું ચેપ્ટર ક્યાં આવે છે? ક્યાં હજી તો છે બાકી, હો કહી દઉં ને, છે થોડું થોડુંક છે, બહુ જાજો નથી. આવો જ્યારે યથાર્થ નિશ્ચય થાય ત્યારે કલ્યાણકારી ગુણ આવે. કેવી રીતે? મહારાજે કહ્યું આમાં
જેવી રીતે દીવાને નેત્રનો નેત્રને દીવાનો સંબંધ થાય જ્યોતિનો પ્રકાશને, તો એ જ્યોતિ છે એ આંખમાં આવે છે, અજવાળો થઈ જાય છે, એવી રીતે સંબંધ થાય છે. આવી રીતે જ્યારે નિશ્ચય જેમ જેમ થતો જાય છે, નિશ્ચય એટલે ઓળખાણ થતી જાય છે, મહિમા સમજાતો જાય છે, એમ એમ જીવની વૃત્તિ ભગવાનમાં ચોંટતી જાય છે. અને જેમ જેમ ચોંટાતું જાય છે, જોડાતી જાય છે, સ્મરણ વધતું જાય છે, મૂર્તિ ગમતી જાય છે, મૂર્તિમાં રસ આવતો જાય છે, એમ એમ માયાના આવરણ હટતા જાય છે. સારંગપુરનું 17મું એ માયાના આવરણ જેમ જેમ હટતા જાય છે એમ એને પ્રકાશ પ્રકાશ થાય. પ્રકાશ થાય એટલે સાચું ખોટું ઓળખાઈ જાય, માયા આ છે આ છે આ છે ઓળખાઈ જાય છે. એટલે પ્રથમના 24માં વચનામૃતમાં શ્રીજી મહારાજે કીધું કે કાગદી ખાટા લીંબુ કોઈને થોડા ચૂસાવ્યા હોય તો પછી રાંધેલો ભાતે ચાવી ન શકે, એમ જ્યારે નિશ્ચયને મહિમાની ખટાઈ ચડી જાય તો 10 ઇન્દ્રિયોને 4 અંતઃકરણે કરીને વિષયરૂપી ચણાને ચાવવા જીવ સમર્થ થતો નથી, વિષય ભોગવી શકતો નથી, બધેથી ઇન્દ્રિયોની વૃત્તિ તૂટી જાય છે અને એક ભગવાનની મૂર્તિમાં વૃત્તિ લાગે છે. અને વૃત્તિ લાગતા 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 છેવટે એ પુરુષોત્તમ રૂપ એના ઇન્દ્રિયો અંતઃકરણ થઈ જાય છે. અને લોખંડ હોય ને કાળું છે અને ઠંડુ છે, પણ ગરમી લગાડો લાલ થઈ જાય અને દજાડે, જો ગુણનો સંગ થયો ને પહેલાં અગ્નિનો સંગ, એવી રીતે હોય તો આપ ભક્ત માઈક, પણ પુરુષોત્તમને સંગે ગુણ સ્વભાવ બધા ભગવાનના આવી જાય. મમ સાધર્મ મા ગતા, આવું થઈ જાય. અને આ વાત આમ આમ તમે જુઓ ને તો બહુ સાચી જ છે. આયુર્વેદની અંદર એમ કહે છે ભાઈ બાવળિયા હેઠે ક્યારેય સૂવું નહીં, બહુ બેસવું નહીં, એટલે ભગવાને બાવળમાં કાંટા ઉગાડ્યા છે. કેમ? એની નીચે બહુ બેસન સૂવો ને તો આપણું જે જીવન શક્તિ છે ને બાવળીઓ ચોસી લે છે, ચૂસી લે, આયુષ્ય ને તંદુરસ્તી બગડી જાય, એટલે કાંટા ઉગાડ્યા છે. પણ આપણે ચોખવાળી કરીને બેસીએ. પછી લીમડાને નીચે કીધું આયુર્વેદે ત્યાં બેસવું, એટલે દાદાના દરબારમાં લીમડો રાખ્યો. લીમડાની નીચે રહ્યો કે બેસો કે આરામ કરો તો એ છે જીવનવર્ધક છે, તંદુરસ્તી આપે. આ દરેક વનસ્પતિઓના એનો આશ્રય જ કરીએ છીએ ને, શું કરીએ, લીમડાનો બાવળનો આશ્રય કરીએ છીએ. હવે એક લીમડાને નીચે સુવાથી તંદુરસ્તી સારી થતી હોય તો ભગવાનને આશ્રય આવવાથી એના ગુણ અસર કેમ ન થાય? દૂધ પીએ તો દૂધના ગુણ આવે છે, અભ્રક ભસ્મ ખાવ તો એના ગુણ આવે છે, સુવર્ણ ભસ્મ ખાવ તો એના ગુણ આવે છે. હે ભાઈ, કેમ તીખું શાક ખાય છે તો એના ગુણ આવે છે. એમ ભગવાનનો આશ્રય એ જે કરે. જાજલી ઋષિએ જ્યોતિનું ધ્યાન કર્યું અને વનમાં બેસતા હતા, અને પછી એમાં એકવાર બગલી ચરકી મહાભારતમાં કથા છે, તો જાજલી ઋષિ જ્યોતિનું ધ્યાન કરે, આ ત્રાટક સાધના છે, તો જ્યોતિનો તેજ આંખમાં આવી જાય છે, પછી કોઈની સામે દ્રષ્ટિ માંડે ને તો આગ લાગે. તો આ ઋષિએ સાધના કરેલી, તો બગલી માથે ચરકી તો ક્રોધ ચડ્યો, બગલીની સામે આમ જોયું તો ભાડ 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 બગલી સળગી ગઈ, આંખમાંથી અગ્નિ નીકળ્યો. કેમ? ઉપાસનાથી તાકાત આવે. તમે અમુક મલિન લોકોને જોશો ને જે બહુ અઘોર સાધના કરતા હોય, તો એને તમે જોઈને બી જશો, જેની ઉપાસના કરે ને એના ગુણ એમાં આવે, એ હકીકત છે. રામકૃષ્ણ પરમહંસે હનુમાનજીની સાધના હોત કરેલી, એટલે બધા રામની કરી, કૃષ્ણની કરી, સખી સંપ્રદાયની કરી, બધી કરી, હનુમાનજીની સાધના કરી, તો ધીમે ધીમે હનુમાનજીની જેમ કૂદતા એક છલાંગ મારીને જાળવે ચડી જાય, એક છલાંગ મારીને ઉતરી જાય. અને ત્યાં સુધી એના ગ્રંથોમાં લખાયું છે કે પરમહંસજીને 1.5 ઇંચનું પૂંછડું પણ ઉગેલું. જેની ઉપાસના કરે છે એના ગુણ આવે છે. એટલા માટે પુરુષોત્તમની ઉપાસના કરે તો પુરુષોત્તમના ગુણ કેમ ન આવે? આવે. અને જ્યારે ગુણ આવે એવા ત્યારે શું થાય? તો મહારાજે શબ્દ વાપરો, ભગવાનની જેમ નિર્બંધ થાય છે, કાળ માયાથી એ પર થઈ જાય છે નિર્બંધ, અને ચાહે તે કરવા સમર્થ થાય છે. ભગવાનની જેમ, પુરુષોત્તમની જેમ ચાહે તે કરવા સમર્થ થાય છે. એક જ દ્રષ્ટાંત, ભાદરાના વશરામ સુથાર ખેતર બેઠા, હજી ત્યાં ઓટો છે એના ખેતરમાં, એ ત્યાં બેઠા હતા ટેકો દે, ત્યાં કીડીઓ ઉભરાણી રાફડામાંથી. વૈશ્રામ સુથારને એમ થયું, મને પુરુષોત્તમ નારાયણ મળ્યા, મારું કલ્યાણ તો થઈ ગયું, પણ આ બિચારી કીડીઓનું ક્યારે થાય? એટલો સંકલ્પ કર્યો, ત્યાં તો કીડીઓના ટપોટપ દેહ પડી ગયા અને ચતુર્ભુજ રૂપ ધારણ કરીને કીડીઓ વૈકુંઠમાં ચાલી ગઈ. આ એક ભક્તનો સંકલ્પ કેમ? પુરુષોત્તમના ગુણ વર્તે છે એની જેમાં નિર્બંધ થઈ જાય. અમીર સરોવરમાં પેલા સતાનંદ સ્વામી નાયે અને સંતદાસજી નાય, અને ડૂબકી મારી નીકળ્યા નહીં. મહારાજે કીધું હાલો હાલો હવે ચાલીએ, તો કે સંતદાસજી પડ્યા અંદર, તો કે એ તો ગયા બદ્રિકાશ્રમ. ભગવાન જેવા ગુણ આવી જાય છે, નિર્બંધ થઈ જાય છે, કલ્યાણકારી એવા ગુણ આવે છે, સંકલ્પ કરે કીડીઓનું કલ્યાણ થઈ જાય. સારું, આપણને તરત એમ થાય છે ભાઈ અમારું કલ્યાણ થાય તો બસ, અમારે કોઈ કીડીઓનું નથી કરવું, એટલે હવે આટલું બધું આ પારાયણ કરવાની છે જરૂર છે. પણ જો ભાઈ કે એવા ઐશ્વર્યો આવે કે ન આવે,
પણ ભગવાન પાસે જવું તો ગમે જ છે બધાને. ક્યારે જવાય? માયાના બંધ તૂટે ત્યારે, માયા ઓગળે ત્યારે. હવે માયા ક્યારે ઓગળે? ભગવાનમાં જોડાવાય તો, નહીં તો થાય નહીં. હવે ભગવાનમાં ક્યારે જોડાવાય? મધ્યના ચોથા વચનામૃતમાં બ્રહ્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, મહારાજ આ અખંડ ચિંતન કેમ નથી રહેતું? મહારાજ કહે, સ્વામી એવી તો શ્રદ્ધા જોઈએ પહેલાં, અને જો શ્રદ્ધા એવી ન હોય તો, શ્રદ્ધામાં કાચપ હોય તો સમજવાનું ભગવાનનો મહિમા જાણ્યામાં પણ કાચપ છે. અને જો મહિમા જાણ્યામાં કાચપ છે જોજો, તો મહારાજ કહે તો એને ભગવાનનો નિશ્ચયમાં પણ કાચપ છે. જો નિશ્ચયમાં કાચપ ન હોય તો મહિમામાં પણ કાચપ ન હોય, અને નિશ્ચય ને મહિમામાં કાચપ ન હોય તો શ્રદ્ધામાં પણ કાચપ ન હોય, અને શ્રદ્ધામાં પછી કાચપ ન હોય તો અખંડ ભગવાનની મૂર્તિ સાથે જોડાઈ રહેવાય. શું આવ્યું ફરી ફરીને? નિશ્ચયની વાત આવી એટલે ભગવાનને ઓળખવા તો પડે જ, એનું નિશ્ચય દ્રઢ થવો જ પડે. હવે માનો કે આપણે નિશ્ચયમાં કચાશ છે એ ખબર કેમ પડે? 63માં વચનામૃતમાં મહારાજે કહ્યું ટૂંકમાં કે જેને નિશ્ચયમાં કચાશ હોય એને કેવા કેવા સંકલ્પ થાય? તો કે ભગવાનમાં કોઈ સામર્થ્ય જોવે ત્યારે એમ થાય, આનંદ થાય, બહુ સરસ દિવ્ય છે. ઓહો, પણ અસમર્થપણું દેખાય ને તો મન ઝાંખું પડી જાય. કાળયવનથી ભગવાન શ્રીકૃષ્ણ ભાગ્યા તો એમ થાય ભગવાન થઈને ભાગે, કાળયવન પાછળ પડે. પણ છેક દ્વારિકાથી ભાગ્યા, ઉઘાડે પગે મોજડી પહેરવાનું વેત ન રહેવા દીધું, કાળયવન પાછળ પડ્યો. અને ભગવાન દોડ્યા જાય દોડ્યા જાય અને એમ થાય ભગવાને જોવો તો ખરા, હા આવાને ભગવાન કહેવાય, કાળયવન જેવાથી ભાગે. પણ ગિરનારમાં ગયા અને મુચકુંદની ગુફામાં ગિર્યા ભગવાન, અને મુચકુંદ રાજાને દેવતાનું વરદાન હતું કે મને કોઈ ઊંઘમાંથી ઉઠાડે ને એ બળીને ભસ્મ થઈ જાય. ભગવાન ત્યાં કાળયવનને લઈ ગયા, કારણ કે એને ઉદ્ધાર નહોતો કરવો, એને ઘનશ્યામ મહારાજ વખતે કાલીદત્ત કરવો હતો, એને એને રાખવાનો હતો પેન્ડિંગમાં, સ્પેરમાં રાખવાનો હતો. તો મુચકુંદને પોતાની કાળી કામળી ગોકુળની જે હોય ને એ ઓઢાડી દીધી અને પોતે ગુફામાં ખૂણે હંતાઈ ગયા. અને ઓયલું આવ્યો કાળયવન, કામળી ઓઢેલી જોઈ લે, ધાડ દઈને પાટું મારી માળા કાળિયા છલ પ્રપંચે, અહીંયા મારેથી બીને સૂઈ ગયો. અને મુચકુંદ જાગ્યો, નામ જોયું તો ધાડ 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 કાળિયવન બળીને ભસ્મ થયો. ભગવાન બહાર નીકળ્યા, મુચકુંદ મહારાજ કે પ્રભુ આપ કોણ છો, આ બધું શું થઈ ગયું? પછી એમ કહેવાય છે મુચકુંદ મહારાજા નરસિંહ મહેતો જૂનાગઢનો થયો, અને એણે પછી કીર્તાલ ખખડાવી, જય ગમે જગદગુરુ દેવ જગદીશને, તે તણો કર કરો ફોક કરવો, શું ભાઈ કથાઓ પડી છે, આમનો હવાર પડી જાય હાંકી રાખીએ તો એવી પાઈ. પણ ચરિત્રમાં આ ઓલું ચરિત્ર જોવે, કાળિયાને બાળ્યો હોય એટલે તરત એમ થાય વાહ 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 વાહ, ભગવાન તો સમર્થ, કરતા અકરતા અન્યથા કરતું, હવે ભાગ્યા તો નહોતું થતું. એટલે દિવ્ય ચરિત્ર જોવે તો આનંદ થાય, માનુષી ચરિત્ર જોવે તો ઝાંખો પડી જાય, એને નિશ્ચયમાં કચાશ છે, શંકા થાય. આપણે શું સમજવાનું? આપણે એ સમજવાનું કે કાંઈક ભાઈ માનતા રાખી હોય, સંકલ્પ હોય, દીકરો હાજો થઈ જાય, નોકરી સારી લાગી જાય, છોકરાની સગાઈ થઈ જાય, જો એ કામના પૂરી થાય તો કે ભગવાન જેવું કોઈ સમર્થન નહીં હો, કાળ માયાના કે નિયંતા તો એ જ છે ને, આખરે એના જેવું કોઈ નહીં ભાઈ, એને શરણે જાવ થઈ જાય. પણ એ કાંઈ થાય નહીં તો ભગવાનને ગગલાવે મૂર્તિ સામે ઊભો ઊભો. એટલે એટલે માળાના ત્રણ ત્રણ તો દોરા બદલી નાખ્યા, અને જાળિયું પકડીને પ્રાર્થના કરી કરીને જાળિયું વાંકી વાળી નાખી, તો એક છોકરાનું એક હક પણ નથી, સોગઠું નથી ગોઠવી શકતા. ભગવાનને ગગલાવે, મૂર્તિને ઘા કરીને ફેંકી દે, રોષ ચડે, આરતી ઉતારતો હોય તો આરતી પછાડે, આવો રોષ ભગવાન ઉપર આવે મહારાજ કે તો એને નિશ્ચય જ નથી. એને એવો નિશ્ચય નથી તો એનું કલ્યાણમાં પણ ફેર છે, ખોટ છે. એનું કલ્યાણ કેમ થાય? ચરિત્રમાં શંકા થાય, કર્તૃત્વમાં શંકા થાય, અને સ્વભાવ મૂકવા હોય તો મૂકાય નહીં, એટલે નિશ્ચયમાં કચાશ છે. અને ત્યાં સુધી પછી ગાઢ થાય કે હું કામ ક્રોધ મટતા નથી, સત્સંગ કરી કરીને મરી ગયો તો સ્વભાવ જાતા નથી, ભગવાન મારા કેમ મટાડતા નથી. વધારે આવું થાય તો શું કરે? આ 63માં કીધું છે મહારાજે, તો પછી ભગવાન ઉપર એવો ઘાટ થાય કે મારા જે કામ નથી ટળતા ને, મને જેમ સ્ત્રીઓની અભિલાષા રહે છે, તો ભગવાનમાં આવા દોષ હોય તો ખરા, નહીંતર એ શું કામ 16108ને પરણે, આયરે લક્ષ્મીજી શું કામ રાખે, રાધાજીને આયરે શું કામ રાખે, સીતાજીને આયરે શું કામ રાખે, ધામમાં એ બધાએ સજોડે શું કામ રહે, માટે એ સુખ પણ ભગવાન ભોગવતા તો હોય છે, પણ આ એ ભગવાન કહેવાય છે અને આપણે જીવ કહેવાય છે, આટલો ફેર છે. આવો ઘાટ થઈને મહારાજ કે ઊભો રહીએ એનું કલ્યાણ થતું નથી. અને છેલ્લે એમ પણ થાય એને કે ભગવાન તો મળ્યા, કંઠી પહેરી સત્સંગ કર્યો, પણ આપણું કલ્યાણ થશે કે નહીં શું ખબર, મરીને ભૂત પ્રેત તો નહીં થવું,
આવું જેને વર્તતું હોય તો સમજવાનું કે એને ભગવાનનો સ્વરૂપનો યથાર્થ નિશ્ચય થયો નથી, ભગવાનનું સ્વરૂપ એને ઓળખાણું નથી અને એના કલ્યાણમાં પણ ખોટ મોટી છે. માટે જવું હોય તો આવું આવું થતું હોય તો આપણે ગમે તેમ કરી, નહીંતર આમાં એવું છે ને કે ઘાટ નથી ટળતા તો મહારાજે 24માં વચનામાં કીધું છે એ પ્રમાણે નિશ્ચય અને મહિમા યથાર્થ સત્સંગ કરીને દ્રઢ કરે તો મહારાજ કે પછી એને કોઈ વિષયો ભોગવવાનો રસ જ રહેતો નથી. પણ હવે એ સૂચતું નથી અને ભગવાનનો દોષ કાઢે છે. એટલે નિશ્ચય છે કે નહીં એ તપાસવાની આટલી વાતો મહારાજે કરી. હવે છેલ્લો પ્રશ્ન થોડોક જ. નિર્વિકારાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો એ મહારાજ હવે જોજો, બહુ સરસ મજાનો એક પ્રશ્ન, ગમે છે ને તમને? નિર્વિકારાનંદ સ્વામીએ પૂછ્યું મહારાજ નિશ્ચય હોય તો રૂડા ગુણ તો આવતા નથી અને માન ઈર્ષા તો દિને દિવસે ને દિવસે વધતા જ જાય છે, આનું કારણ શું? પ્રશ્ન જુઓ તમે કેવો મજાનો, આપણા માટે નિશ્ચય તો છે પણ રૂડા ગુણ તો આવતા નથી, ઉલટાના બબે દોષ વધતા જાય છે રોજ, હે મહારાજ આનું શું કારણ છે? બહુ સરસ મહારાજે જવાબ આપ્યો, થોડો સમજવો અઘરો છે પણ સરળ પણ છે. મહારાજ કે સ્વામી એ અમૃત દૂધપાક સાકર શિંગડીઓ વિછનાગ એટલે ઝેરી ઔષધિ થાય છે એ ઝેર અફીણ આ બધું ઠાકોરજીની પાસે થાળમાં લાવીને ધરાવીએ ને તો શિંગડીઓ વચનાગ શિંગડીઓ વચનાગ જ રહે, અમૃત અમૃત જ રહે, સાકર સાકર જ રહે, અફીણ અફીણ જ રહે, એના ગુણ બદલાઈ જાય નહીં. એમ કોઈ જીવ આસુરી હોય અને અતિ કુપાત્ર હોય એ ભગવાનને સમીપે આવે તો પણ એનો સ્વભાવ મૂકે નહીં, પછી એ સ્વભાવને વશ થઈને ભગવાનના ભક્તોને અપરાધને દ્રોહ કરે એટલે એના જીવનું ભૂંડું થઈ જાય છે. આમાં આપણું એનાલિસિસ પીડ્યું છે ભાઈ, આમાં આપણું પીડ્યું છે. રૂડા ગુણ આવતા નથી, નિશ્ચય હોય તો આવે છે. પ્રશ્નમાં એમ કીધું કે નિશ્ચય છે, સમજજો નિશ્ચય છે પણ ગુણ આવતા નથી. હું તમને એમ પૂછું છું કે જે અતિ કુપાત્ર જીવ હોય અને આસુરી જીવ હોય, મહારાજના જવાબમાં તો એવું જ નીકળ્યું કે એને રૂડા ગુણ આવતા નથી અને માન ઈર્ષા ઉલટાના વધતા જાય છે, જવાબ તો આ જ છે ને. પણ એને રૂડા ગુણ કેમ નથી આવતા એની પાછળ એને નિશ્ચય કીએ છે છે એમ, તો હકીકતમાં આસુરીને અતિ કુપાત્ર હોય એને નિશ્ચય હોય કે ન હોય? જવાબમાં લખ્યું, પ્રશ્નમાં લખ્યું પણ ખરેખર હોય છે કે નહીં? યથાર્થ નિશ્ચય નથી હોતો, યથાર્થ નથી હોતો, થોડો ઘણો હશે પણ જે નિશ્ચય જોઈએ એવો નથી. દ્રષ્ટાંત તમે જુઓ, બલિ મહારાજ યજ્ઞ કરે છે, વામનજી આવે છે 3 ડગલા પૃથ્વી માગવા, બલિ મહારાજ એક બ્રાહ્મણ જ સમજે છે, બટુક બ્રાહ્મણ. શુક્રાચાર્ય સમજી ગયા છે કોણ છે, વિષ્ણુ છે, એ શુક્રાચાર્ય સમજી ગયા પણ બલિ મહારાજ નથી ઓળખી શક્યા, છતાંય બલિ મહારાજને શુક્રાચાર્ય ઓળખાવ્યા. બલિ મહારાજે બધું આપી દીધું, સર્વસ્વ સમર્પણ કરી દીધું, શુક્રાચાર્યને નિશ્ચય તો છે કે આ એ છે, કોણ ઓલો વિષ્ણુ છે ને એ આ છે, એને નિશ્ચય તો થયો પણ યથાર્થ નિશ્ચય ન થયો. કેમ યથાર્થ ન થયો? એ એમ સમજતા હતા નિશ્ચય હોવા છતાં કે આ વિષ્ણુ છે ને કુટિલ છે, કપટી છે, પ્રપંચી છે, દગાખોર છે, લોભી છે, પડાવી લેનારો છે. જો નિશ્ચય હોવા છતાં બસ આપણે આવો નિશ્ચય હારવાર ઊભો હોય, ભગવાન તો છે પણ આપણું ધાર્યું કંઈ કરે નહીં, આપણને ક્યારે આપે નહીં, એ નરસિંહાનું કામ કરે આપણું થોડું કરે. આવું જે વચમાં છે ને એ શુક્રાચાર્ય પણ છે. આપણે વચનાવટમાં મહારાજે પણ કીધું છે કે ઘણા એવાય નિશ્ચય ઘાટ થાય એ અમને બોલાવતા નથી, પેલાને બોલાવે છે ને કોઈની વાત સાંભળીને બદલાઈ જાય છે, અમને તો ક્યારે સામું જોતા નથી, આવા ઘાટ થાય. એટલે યથાર્થ નિશ્ચય નથી, માયિક ભાવ સહિત નિશ્ચય છે. માયિક ભાઈ વચમાં મનુષ્ય ભાવ નાખ્યા કરે છે એટલે યથાર્થ નિશ્ચય ન હોવાથી એને કલ્યાણકારી ગુણ આવતા નથી. એટલે શ્રીજી મહારાજે જે શબ્દ વાપરો છે ને ભાઈ કે અતિ આસુરી કુપાત્ર જીવ ભગવાનને સમીપે આવે તો સ્વભાવ મુકતા નથી, નિશ્ચય હોય અને મુકતા નથી એમ ન કહ્યું, સમીપે આવે, સમીપે તો આવે, શુક્રાચાર્ય પણ સમીપમાં હતા, એમ સમીપમાં આવે, નિશ્ચય છે અને નથી સ્વભાવ મુકતા એમ ન કહ્યું, કારણ કે નિશ્ચય હોય તો એને કલ્યાણ થાય એવા ગુણ આવે આવે ને આવે, સમીપે આવી જાય છે, ભગવાન જાણીને આવી જાય છે પણ નિશ્ચય ન હોવાથી રૂડા ગુણ આવતા નથી.
પણ ઉલટાણા દોષ આવે છે. કેમ? સ્વભાવ મુકતો નથી ને ભગવાનના ભક્તોનો, એ સ્વભાવને વશ થઈને અપરાધ કરે છે, દ્રોહ કરે છે. આસુરી હોય ને એને બે ત્રણ વસ્તુઓ પેટન્ટ હોય છે. એક, એને એમ જ હોય છે કે હું સમજું ને એવું કોઈ સમજે નહીં, મારા જેવો કોઈ નહીં, બસ હું સર્વશ્રેષ્ઠ, બીજા બધાય મારાથી હલકા. આ એક આસુરી બુદ્ધિ જો આપણામાં હોય તો તરત ઓળખાય, અતિ કુપાત્ર હોય ને તરત આ ઓળખાય, હું શ્રેષ્ઠ, બીજા બધા હલકા. બીજો ગમે હોય ને સદગુણ હોય બીજામાં તો એને દુર્ગુણ દેખાય, સદગુણ હોય દુર્ગુણ દેખાય અને પોતાના દુર્ગુણ સદગુણ દેખાય. ત્રીજી વસ્તુ, આસુરીને કુપાત્ર હોય એને ગમે તેને દુઃખ આપવું હોય ને તો જરાય ખચકાટ ન થાય, ધૂળ ચાટતો કરી દે ને તો એને સંતોષ ન થાય. આ આસુરીપણાનું લક્ષણ છે. અને જે દૈવી હોય ને તો બીજાને દુઃખ ન આપી શકે. ના ના ના, રેવા દે, હશે હાલો જવા દો ને, હે, પણ ઓલો તો ઠડ કાઢી નાખે, એ આસુરી જીવપણું છે. હવે એવા સ્વભાવ વર્તતા હોય ત્યારે શું કરે? ભગવાનના ભક્તોને પીડે, નિંદા કરે, અવગુણ કરે, દુઃખ આપે. એટલે મહારાજે હિરણ્યકશિપુનું પ્રહલાદનું દ્રષ્ટાંત આપ્યું કે હિરણ્યકશિપુ એ પોતાને સર્વશ્રેષ્ઠ માનતો હતો, સગો દીકરો પ્રહલાદ હતો, તેને પીડવામાં બાકી રાખ્યું ભાઈ, પર્વત ઉપરથી નાખી દીધી હાથીના પગ તળે કચડાવી નાખવા માટે, અને હોળી સળગાવીને એને વચ્ચે પ્રહલાદને જેમ ચીભડાની જેમ બાફવા માટે મૂકી દેતો, એ બાપ કેટલો ક્રૂર હશે, તોય સંતોષ નથી થતો. ત્યારે એવા અપરાધ જ્યારે પ્રહલાદના કર્યા ત્યારે ભગવાન થંભમાંથી પ્રગટ્યા અને નૃસિંહ રૂપ ધારણ કરીને હિરણ્યકશિપુનો નાશ કરી નાખ્યો. એટલે સ્વભાવ આવો હોય એટલે અપરાધ થાય ને અપરાધને લીધે દોષ વધે છે. પણ ભાઈ એક મજાની વાત તમને કહું, અહ નિર્વિકારાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે. કોણે? આ નિર્વિકારાનંદ સ્વામીનો પ્રસંગ ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કયો છે? આ જે પ્રશ્ન પૂછ્યો છે ને એ જ ઈટીજી એને વર્તતું હતું, એ જ ઈટીજી એને વર્તતું હતું. બોલો, ગામડે ફરતા એક વાત છે, એની સાથે નિર્મળાનંદ સ્વામી હતા. હવે નિર્વિકારાનંદ સ્વામી એ નાના મોટા સંતો હોય એની હારી એને બધું આવું ચાલી રાખે, એમાં નિર્મળાનંદ સ્વામીને બહુ હેરાન કરે. હવે જુઓ, જે ભગવાનની સમીપે છે, કાંઈક નિશ્ચય હશે કે આ ભગવાન છે તે તો સાધુ થયા છે, અને નિર્મળાનંદ સ્વામી સાવ નામ એવા ગુણ, અને આમના ગુણ એથી વિરુદ્ધ, નિર્વિકારાનંદ પણ વિકારવાન, નિર્મળાનંદ એટલે નિર્મળ સંત. જ્યાં જ્યાં વચનામાં નિર્મળાનંદ સ્વામીના પ્રશ્ન આવે છે ને આપણે રાજી થઈ જાય એવા પ્રશ્નો આવે છે, 78માં એમના પ્રશ્નો છે, એને બહુ હેરાન કરે. એમાં ગામડે ગયેલા હાજને ટાણો કેવું કહે છે અને નિર્મળાનંદ સ્વામીની નિંદા કરીને થોડા એમને હેરાન કર્યા, ના કર્યું, નિર્મળાનંદ સ્વામી તો બિચારા ભજન કરે, એમાં ભગવાનથી સહન ન થાય ને. ચાર જમ આકાશમાંથી ઉતર્યા, બોલો આ દીક્ષા કરેલો સાધુ હતો અને મહારાજ હાજુરમાં હતા, ગુણાતીતાનંદ સ્વામી કીધો છે આ પ્રસંગ. ચાર જમ આમથી આવ્યા, હડપ કરીને પેલા નિર્વિકારાનંદને પકડીને લેવા ગયા ને એકદમ દોડી નિર્મળાનંદ સ્વામીની પાસે બેસી ગયો. કોણ? નિર્વિકારાનંદ સ્વામી. એટલે જમ ઊભા રહી ગયા, એ કે હવે ઓલા પાસે બેઠો છે ને ત્યાં સુધી નહીં લેવાય. તે એમને રાતે ચાર જમ આમને માટે મારી રાખ્યા અને ઓલો નિર્મળાનંદ સ્વામી પાસે જ બેઠો રહ્યો. જાણે છે કે નિર્મળાનંદ સ્વામીને લીધે હું બચ્યો છું, તોય માફી ન માગી બેઠો રહ્યો. પછી હવારનું ટાણું થયું, હું પેશાબ પાણી તો સ્વામી કે લાગે કે નહીં, એટલે જમ છે ને થોડાક વહી ગયા. એટલે આને થયું કે હાશ હવે ગયા છે, તો નિર્મળાનંદ સ્વામી પાસે ઉઠી અને પેશાબ કરવા માટે નીકળ્યો. જેવો નીકળ્યો ને ઉપરથી આવી બાજ પક્ષી ઝપટ મારે એમ લઈને નિર્વિકારાનંદ સ્વામીને જમ લઈ ગયા. શું જોઈ રહ્યા છો? એટલે એનો જેવો વર્તતું હતું ને એવો જ મહારાજે ઉત્તર આપ્યો કે અતિ આસુરીન કુપાત્ર જીવ હોય સમીપે તો આવી જાય પણ સ્વભાવ મૂકે નહીં, પછી એનો અતિશય ભૂંડું થઈ જાય. એટલે મહારાજ કે એને નિશ્ચય નહીં, ભલે નિશ્ચય ન હોય, નિશ્ચય ન હોય ત્યારે સ્વભાવ મૂકી ન શક્યા, નિશ્ચય ન હોય ત્યારે નિર્મળાનંદ સ્વામીનો સંતોનો મહિમા સમજી ન શક્યા, ત્યારે તેણે અપરાધ કર્યો હોય. એટલે નિશ્ચય હોય તો ગુણ આવે, પણ નિશ્ચય છે નહીં, સ્વભાવ મુકાતા નથી, અને સ્વભાવને વશ ભક્તનો સંતનો દ્રોહ કર્યો એટલે એનું ભૂંડું થઈ ગયું, ભગવાનને મળ્યા હોવા
છતાં એટલે શ્રીજી મહારાજે છેલ્લે લખ્યું કે એવું ગરીબપણું પકડવું ને કે કીડી જેવા જીવને દુખવો નહીં, કારણ કે ભગવાન તો છે ને ગરીબના હૃદયમાં બેઠા છે અને ગરીબને જ્યારે કોઈ દુઃખ આપે છે, એવા સબ ભક્તો સંતોને દુઃખ આપે છે, તો ભગવાન એના જીવનું ભૂંડું કરી નાખે છે. એ રીતે જો આપણે કલ્યાણના ગુણ લેવા હોય, આસુરી ન થવું હોય, ભલે આસુરી કે કુપાત્ર હોય આપણે માનતા ન હોઈએ, પણ એટલું તો માનીએ કે હવે ભગવાનની પાસે જવું છે, તો ભગવાનને ભગવાનના ભક્તો એનો અપરાધ ન થાય, દ્રોહ ન થાય, કોઈને હેરાન ન કરીએ, પીડા ન આપીએ, તો ભગવાનના ભક્તોમાં ભાવ હશે ને તો એના રાજીપાથી, એની કૃપાથી, ભગવાનના કૃપાથી, કોપ અને અનુગ્રહથી, કોપથી આસુરી થઈ જાય, ભગવાનના ભક્તોના કોપથી આસુરી થઈ જવાય અને કૃપાથી દૈવી થઈ જવાય, તો ભગવાનના ભક્તો સાથે જો બનતું હશે અને નિર્માની વર્તાતું હશે તો જરૂર ભગવાનનું સ્વરૂપ એ ભગવાનના સંતોના ભક્તોના પ્રતાપે ઓળખાશે, એનો નિશ્ચય થશે, કલ્યાણકારી ગુણ આવશે અને માન ઈર્ષાદિક દોષ ઘટી જશે, શુદ્ધ થવાશે અને પુરુષોત્તમની સેવામાં ત્યાં પહોંચાશે. પણ મૂળ જે કથા કરીને પહેલાં એ કે એ ગુણ હોય તો પુરુષોત્તમ પાસે રહેવાય અને એ ગુણ મેળવવા માટે તો આ રાજાને જેમ ઓલા ઓળખી શક્યા એમ આ અક્ષરાધીશને આપણે જો માનવ રૂપમાં ઓળખી જઈએ અને નિશ્ચય થાય અને માનવ રૂપમાં રહેલા એવા ભગવાનના ભક્તો અને સંતોને પણ આપણે ઓળખીએ અને એમની દાસતા સ્વીકારાય અને ત્યાં એમ કહેવાય કે હું તમારી ગૌ છું એમ જો થાય, ભૂલ થાય તો માફી મગાય, તો કલ્યાણ થાય અને કલ્યાણકારી ગુણ આવે ને ભગવાનની પાસે સેવામાં પહોંચાય. ભગવાન શ્રીહરિ મને તમને સૌને એવી સમજ આપે એવી પ્રાર્થના સાથે વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજ.